લિંક બી મૂકી દઉં છું. ચાલો થઈ ગયું છે રેકોર્ડિંગ ઓન. સોરી થોડુંક આજે મોડું રેકોર્ડિંગ ઓન થયું હતું. એટલે પછી ત્રીજું આપણે એટલે કે આપણે જાણ્યા કે ભાઈ કર્મ તો આપણે પહેલા કરવું જ પડશે, આજીવિકા રળવા માટે પણ કર્મ કરવું પડશે અને પછી જ આવે છે આપણી ભક્તિ. હવે આપણે ત્રીજું પ્રક્રિયા છે એમાં શુદ્ધ ભક્તિ અને સેવા અથવા સાધના ભક્તિનો અભ્યાસ નથી. એટલે કે આપણે જો શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થવું હોય તો આપણે આજે અત્યારે ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોઈએ એ આપણે શું છે કે ભાઈ સાધના ભક્તિ. જેમ આપણે 12મા અધ્યાયમાં ભક્તિ યોગમાં ભગવાન આપણને 6 લેવલ બતાવે છે ને, કોને યાદ છે 6 લેવલ ક્યાં છે આપણે? હરે કૃષ્ણ, કોણ કહેશે? ક્રમાનુસાર આપણે. જી મૌલી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, 4 આવડે છે. ઓકે, બોલો 4 બોલો. પહેલા તો અનન્ય ભક્તિ, પછી સાધના ભક્તિ, પછી નિષ્કામ કર્મ અને પછી સકામ કર્મ. સકામ કર્મ. છેલ્લા 2 રહી ગયા. કોને આવડે છે? જ્ઞાન યોગ અને ધ્યાન યોગ. જ્ઞાન યોગ અને ધ્યાન, બરાબર. એટલે કે 4 આપણને જે પહેલા મૌલી માતાએ બતાવી પણ ક્રમાનુસાર હતા અને છેલ્લા 2 આપણને જે મળ્યા એ પણ ક્રમાનુસાર આપણે જ્ઞાન અને પછી ધ્યાન. તો આમાં આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ જે સાધના ભક્તિ અથવા જે સેવા ભક્તિ છે એટલે કે આપણે શું છે એક આપણું રૂટીન બનાવીએ. જેમ કે આપણે અત્યારે સાધના ચાર્ટ ને બધું ભરતા હોઈએ એમાં શું હોય છે આપણે 16 માળા કરી કે નહીં, તુલસી આરતી કરી કે નહીં, ગુરુ પૂજા કરી કે નહીં, આપણે ભાગવતમ વાંચ્યું કે નહીં, આ બધું શું છે આપણે એક સિસ્ટમ ફોલો કરીએ છીએ, પ્રોસિજર ફોલો કરીએ છીએ. તો આ બધી શું છે એક સેવા અથવા સાધના ભક્તિમાં આપણે આવી જાય છે કે આપણે શું છે હજી શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત નથી થયા, આપણને હજી એવો ભાવ નથી જાગ્યો, એવો પ્રેમ નથી જાગ્યો, એવો અનુરાગ ભગવાન પ્રત્યે નથી જાગ્યો. એટલા માટે શું આપણે એમાં જગાડવા માટે આપણે આ બધા સ્ટેપ્સ આપણે ફોલો કરીએ છીએ. જેમ આપણે સ્કૂલમાં એડમિશન લેવું હોય તો પહેલા આપણે મોન્ટેસરીમાં જઈએ, પછી કેજી, લોઅર કેજી, અપર કેજી ને બધું હોય ને પછી આપણે નોર્મલ ક્લાસ 1 ને બધું શરૂ થાય. તો આપણે અત્યારે કહી શકીએ કે આ સેવા અને સાધના ભક્તિ દ્વારા આપણે શું છે, બધાને મ્યુટ રાખવા વિનંતી. સેવા અને સાધના ભક્તિ દ્વારા છે ને આપણે શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થવાની અથવા તો એવો ભાવ લાવવાની, એવો પ્રેમ લાવવાની આપણે પ્રક્રિયામાં આપણે ઇન્વોલ્વ થયેલા છીએ આપણે. એટલે કે એ રીતે જાણીએ છીએ કે આપણે શુદ્ધ ભક્તિ જે છે એક બાજુ છે અને આ સેવા અને સાધના ભક્તિ જે છે એ એક બાજુ છે આપણે. અને સેવા અને સાધના ભક્તિમાં પ્રવૃત્ત થશું તો જ આપણને શુદ્ધ ભક્તિમાં આપણને પ્રવૃત્ત થવાના ચાન્સીસ વધશે આપણા. પછી બીજી આપણે પ્રક્રિયા જોઈએ કે ભક્તોની 9 મુખ્ય પ્રવૃત્તિ. આપણે જાણીએ છીએ કે નવધા ભક્તિ પ્રમાણે આપણે આ સાધના ભક્તિને આપણે કરતા હોઈએ છીએ. એટલે કે પોતાની પ્રવૃત્તિ નહીં પણ કૃષ્ણ જે ઈચ્છે છે. હવે આ જે આપણે કહીએ ને કે આ બેઝિક અથવા પહેલું સ્ટેપ કહી શકીએ આપણે કે જ્યારે આપણે સાધના ભક્તિને આપણે ઓળંગી શકીએ ત્યારે આપણે શું વિચારવાનું કે ભાઈ હું જે કાંઈ પણ કરું છું એ બધું તો બરાબર જ છે, પણ હવે ભગવાનને શું ગમે છે, ભગવાનને કેવી રીતે ગમે છે, ભગવાનની શું ઈચ્છા છે, ભગવાન કેમ આ ચાહે છે, એવો જ્યારે આપણા મનમાં ભાવ આવવા લાગે ને ત્યારે આપણે કહી શકીએ કે ભાઈ હવે આપણા મનમાં છે ને શુદ્ધ ભક્તિનો સૂરજ છે ને ઉઈગો છે હજી આપણે, અને આસ્તે આસ્તે આપણે ઓર ઉગવાનો છે આપણે. તો આ રીતે જ્યારે આપણે આપણા કર્મમાં પણ ઇન્વોલ્વ થઈએ અને આપણી ભક્તિમાં પણ આવો ભાવ જ્યારે પ્રગટે કે ભાઈ કૃષ્ણ જે ચાહે છે ને, કૃષ્ણ જે ઈચ્છે છે ને, કૃષ્ણ જેમ ઈચ્છે છે ને, કૃષ્ણ જેવી રીતે ઈચ્છે છે ને એ જ રીતે હું કરીશ, તો એ આપણા શુદ્ધ ભક્તિને આપણે પ્રકાશ આપે છે અને એવી રીતે આપણો સૂરજ ઉગે છે. અને આ શુદ્ધ ભક્તિ સેવા છે આજ આપણે. હવે આપણે બીજી પ્રક્રિયા જાણી જઈએ કે ભાઈ દાસ્ય ભાવ કેવી રીતે આપણે લાવી શકીએ. તો કઈ કરીએ એટલે કે વ્યક્તિગત પરિચારકના ભાવમાં સેવા આપી. એટલે કે શું છે ઇન્ડિવિજ્યુઅલિટી હવે આપણે કેળવી લેવી. જેમ કે માની લ્યો આપણા ઘરમાં 2-4 નોકર હોય આપણે, અથવા ઓફિસમાં આપણા 2-4 સ્ટાફ હોય આપણે, તો આપણે શું છે બધા સ્ટાફ પાસે બધું કામ ન કરાવતા હોઈએ. જે સ્ટાફ જેના માટે નિયુક્ત કરવા આવેલો હોય ને એના પાસે એ આપણે કામ કરાવતા હોઈએ આપણે. તો એવી જ રીતે આપણે પણ જ્યારે ભગવાનની સેવા કરીએ આપણે પણ અમુક ચીજમાં કંઈક ને કંઈક સ્પેશિયલાઇઝેશન કેળવવાનું, ઇન્ડિવિજ્યુઅલિટી કેળવવાની કે ચાલો આ ચીજ મને બહુ ભાવે છે અથવા તો આ ચીજ ભગવાનને બહુ ભાવે છે એટલા માટે હું સરસ રીતે બનાવીશ અને ભગવાનને આપીશ અને અર્પણ કરીશ. એટલે કે સેવા ભાવમાં ઊંડી એકાગ્રતા, એટલે કે આપણે જે કાંઈ પણ આપણે કરતા હોઈએ એમાં આપણે ફોકસ અને કન્સન્ટ્રેશન વધારીને આપણે એવો ભાવ જ્યારે પ્રગટે કે ભગવાનને શું ચાહે છે, ભગવાનની કેવી રીતે ઈચ્છા છે, એવી રીતે જ હવે મારે કરવું છે. જેમ કે આપણે દાખલો લઈએ
ઘણા લોકો સવારે ભગવાનની સેવા કરતા હોય, ભગવાનને વાઘા પહેરાવતા હોય. તમે જોજો વાઘા પહેરાવતા શું છે, ક્યારેક એવું થાય કે આપણે કોઈક વાઘા પહેરાવીએ, એની આપણે પાછળ ગાંઠ મારીએ કે બટન બીડીએ કે કાંઈ પણ હોય, અચૂક ક્યારેક એવું થાય કે એ વાઘા આપણે પ્રયત્ન કરીએ ને પહેરાવાય જ નહીં આપણે. તો શું છે, આપણે સમજીએ કે ભગવાનને આ વાઘો અત્યારે પસંદ નથી, ભગવાનને બીજું કંઈક પહેરવાની ઈચ્છા છે. તો તરત આપણે શું કરીએ, વાઘા ચેન્જ કરીએ. અને તરત આપણને કોઈ એક પર્ટિક્યુલર વાઘા ઉપર આપણો હાથ પડી જાય, આપણે ઈચ્છા થઈ જાય ને એ આપણે પિકઅપ કરીએ અને એ આપણે ભગવાનને પહેરાવવાની કોશિશ કરીએ. તો એ તમે જોજો તરત કેવી રીતે પહેરાઈ જાય. અને પહેલા આપણે વાઘો પહેરાવવાની કેટલીક કોશિશ કરતા હતા, એ જ રીતે પહેરાવીએ પણ એ પહેરાવાય જ નહીં. અને આ વાઘો આપણે પહેરાવીએ, એકવારમાં તરત પહેરાવાઈ જાય. એટલે કે આવી રીતે આપણો ભાવ છે ને આસ્તે આસ્તે ભગવાન જ આપણી અંદરથી એવો પ્રગટાવે આપણને. અને આવી રીતે જ્યારે આપણા મનમાં ભાવ ને બધું આવી જાય છે, ત્યારે ડેફિનેટલી આપણે ભૌતિક જગતથી મુક્ત થઈ જઈએ છીએ. એટલે કે જીવન મુક્ત જીવન આપણે જીવી શકીએ છીએ. આ સંસારમાં રહીને, આ ભૌતિક જગતમાં રહીને પણ આપણે અલિપ્ત રહીએ છીએ. એટલે કે આ રીતે આપણો દાસ્ય ભાવ કેવી રીતે આપણે પ્રગટાવવો એ આપણે સમજી શકીએ છીએ. હવે આપણે નેક્સ્ટ જોઈએ કે સખ્ય અથવા મિત્ર ભક્તિ. તો શુભેચ્છા સૌપ્રથમ એમાં પણ બે પ્રકાર છે આપણે, કે ભાઈ આપણે સૌપ્રથમ ભગવાનના ગુડ ફ્રેન્ડ્સ બનીને રહેવાનું, એટલે સારા મિત્ર બનીને રહેવાનું આપણે. તો એના સંદર્ભમાં આપણે બે જેમ આપણે દાખલા આપેલા છે, દ્રૌપદી રક્ષણ માટે કૃષ્ણ પર આધાર રાખે છે, કૃષ્ણ મારા શુભેચ્છક છે. એટલે કે કેટલો બધો વિશ્વાસ છે કૃષ્ણ ભગવાન ઉપર. આજે આપણે પાંડવને જોઈએ છીએ કે પાંડવે કેટલી બધી એના આજીવન તકલીફ ભોગવી. ઇવન ભીષ્મ પિતામહ પણ એની આખી જિંદગી હંમેશા એ જ વિચારતા કે પાંડવ આટલા ભગવાનના ભક્ત છે, કૃષ્ણ ભગવાન એમની સાથે છે, તેમ છતાં પણ એમના ઉપર કેટલી મોટી યાતનાઓ થઈ, કેટલી બધી લોકોને તકલીફ ભોગવવી પડી, કેટલા બધા અલગ અલગ વિપરીત સંજોગોમાંથી લોકોને પસાર થવું પડ્યું. પણ ક્યારેય પાંડવ લોકોએ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર પોતાની આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા ક્યારેય ગુમાવી નહીં. હંમેશા ભગવાનની સાથે જ રહેતા. ઇવન જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થવા આવ્યું હતું અને પછી આપણે અશ્વત્થામા કેવું ખરાબ કૃત્ય કરે છે કે ભાઈ 5 પાંડવોની બદલે એ દ્રૌપદીના બધા 5 પુત્રોને મારી નાખે છે. ત્યારે પણ જ્યારે અર્જુન અશ્વત્થામાને એને પકડીને દ્રૌપદી પાસે લઈ આવે છે, ત્યારે પણ દ્રૌપદી શું છે, એને માફી આપી દે છે. એટલે કે જે કાંઈ પણ આવા બધા સંજોગોને બધું થયું, વિચારો કેવી પરિસ્થિતિ હશે ત્યારે દ્રૌપદીની. એના બધા 5 પુત્રો બી મરી ગયા. આપણે એક રીતે આમ જોવા જઈએ તો નિર્વંશ થવા જેવી અવસ્થા આવી ગઈ હતી. તેમ છતાં પણ એ લોકોને ભગવાનના ઉપર પૂરેપૂરો વિશ્વાસ હતો કે ના ભાઈ, કૃષ્ણ ભગવાન અમારી સાથે છે, અમારા શુભેચ્છક છે. એટલે કે આવી રીતે એ લોકોએ મિત્રતા કેળવેલી હતી ભગવાન પ્રત્યે. અને અર્જુન પણ જ્યારે શું છે, ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્રૌપદી કહે છે, ત્યારે પછી અર્જુન પણ ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન દ્રૌપદીના બંનેના કહેવાથી પોતે સહમત થાય છે અને અશ્વત્થામાને ત્યારે માફી આપે છે. પછી આપણે જોઈએ ઉદ્દેશ્ય કૃષ્ણના શુભેચ્છક છે અને તેમનો આનંદ વધારવા માંગે છે. હું કૃષ્ણનો શુભેચ્છક છું. એટલે કે આપણા મનમાં પણ છે ને એવો રેસિપ્રોકેટ થવો જોઈએ. ભગવાન આપણા તો શુભેચ્છક છે જ. ભગવાને પોતે એના શબ્દોથી કીધેલું બી છે. 5મા અધ્યાયના 29મા શ્લોકમાં ભગવાન આપણને જે પીસ ફોર્મ્યુલા આપણે જાણીએ છીએ, એમાં 3 ચીજ ભગવાને આપણને વર્ણવેલી છે. કઈ 3 ચીજ વર્ણવેલી છે? કોણ કહેશે મને આપણને પીસ ફોર્મ્યુલામાં? હરે કૃષ્ણ. જી લલિત પ્રભુજી. સર્વોચ્ચ પરમ ભોક્તા છે, પછી સર્વલોક મહેશ્વરમ છે, અને મિત્ર છે, બધાના હિતેચ્છુ છે, બધાના શુભેચ્છક અને મિત્ર છે. એટલે કે ભગવાને તો ડિક્લેર કરેલું જ છે. તો આપણે પણ શું એવા ભાવથી આપણે પ્રગટ કરવાનું છે ને કે હા ભાઈ, ભગવાન પણ મારા શુભેચ્છક હંમેશા રહેવાના છે અને હું પણ ભગવાનની સાથે એવી રીતે સંલગ્ન થઈને રહું. મારી સાથે કાંઈ પણ વિપરીત કેવું થાય તો મારી આસ્થા અને શ્રદ્ધા વિશ્વાસ છે જરા ડગમગાવી ન જોઈએ. એમાં પણ હું એવી જ રીતે ભગવાન જેમ પોતે ડિક્લેર કરીને કે છે હું બધાનો હિતેચ્છુ છું, તો મારે પણ એના ઉપર માનવું જોઈએ, વિશ્વાસ રાખવો જોઈએ, અને મારે પણ એવી રીતે ભગવાન સાથે જોડાયેલું રહેવું જોઈએ. તો આને કહેવાય, આપણે કહીએ કે બોથ સાઇડેડ મિત્રતા. કે ભાઈ એક મિત્ર જેટલો વફાદાર છે, બીજો મિત્ર પણ છે ને એટલો જ વફાદાર છે આપણે. અને બંનેને એકબીજાની મિત્રતા ઉપર ગમે તે સંજોગો થાય, બંને વચ્ચે કોઈના ઉપર શંકા કુશંકા જાગે નહીં.
તો આ રીતે આપણે શુભેચ્છક રીતે આપણે ભગવાનના બી મિત્ર થઈ શકીએ અરસપરસ રીતે. પછી બીજું એમાં પ્રક્રિયા આવે છે ગોપનીય રીતે જોવું. એટલે કે ગોપનીય રીતે આપણે જાણીએ છીએ કે ભાઈ ગોપી કોણ છે, તો કે ભાઈ આપણે વૃંદાવનમાં જે બધા ગોપીઓ હતા અને ગોપીઓમાં જે આપણે કહીએ કે ભાઈ કોઈ વય નથી કે ભાઈ યંગ છોકરીઓ કે એવું નથી. આપણે આમાં કોઈ પુરુષ સ્ત્રી અથવા છોકરા છોકરી કે બોય ગર્લ જેવો કોઈ રિલેશન નથી. ઇવન આપણે કહીએ ને કે ભાઈ યશોદા માતા અને એના માતાજી બી જે હશે ને આપણે એ બધા જ છે ને ગોપીની પરિભાષામાં આવી જાય છે, ડેફિનેશનમાં આવી જાય છે. એટલે કે ઔપચારિકતાઓમાંથી ખૂબ જ ગાઢ રીતે ભૂલી જવું કે આપણે જે બધી ફોર્માલિટી જે બધી હોય છે ને એ બધી ફોર્માલિટી એટલે કે ઔપચારિકતા એ બધી ચીજ આપણે ભૂલી જવાની. જ્યારે ગોપીઓમાં કેવો ભાવ આવી ગયો હતો કે ભાઈ ગમે તે વયની હોય પણ કૃષ્ણના પ્રેમમાં પોતે સંલગ્ન હતી. એટલે કે બધું પોતાનું ભૂલી જાતી. ઇવન આપણે સાંભળેલું છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ વાંસળી વગાડતા ત્યારે વાંસળીનું મધુર ધૂન સાંભળીને ગોપીઓ જે કાંઈ પણ પ્રવૃત્તિમાં પોતે કરતી હોય તરત ને તરત છોડીને ભગવાન શ્રી કૃષ્ણની વાંસળી સાંભળવા આવી જતી. કોઈ એના ઘરમાં કોઈકને ખાવાનું આપતી હોય, કોઈના છોકરાને દૂધ પીવડાવતી હોય, કોઈ ગાયોને ધરાવતી હોય, વાછરડાને ઓલું કરતી હોય, બધું જે કાંઈ પણ પ્રવૃત્તિમાં હોય તરત ને તરત ઊભી થઈને બધું પોતે ભૂલી જઈને ભગવાનની વાંસળી સાંભળવા વયા જાય. એટલી મુગ્ધ થઈ જતી. એટલે કે આવા ભાવથી આપણે ભગવાનની સેવા કરવાની. અને એના સંદર્ભમાં જેમ આપણે આ એક એક્સેપ્શન તરીકે છે કે ભાઈ ભક્તો મંદિરના હોલમાં સૂઈ શકે છે. નોર્મલી મંદિરમાં કોઈને સુવાની પરમિશન મળતી નથી, પણ ક્યારેક ક્યારેક આવા કોઈ ભક્તને શું છે કે ભાઈ સવારે વહેલું ઉઠવું હોય, બધી વ્યવસ્થાને બધી કરવાની હોય, તો એને આપણને કોઈક એવા ભક્તને છે ને પરમિશન આપવામાં આવે છે કે કારણ કે એ શું છે એને ભગવાન સિવાય બીજું કઈ દેખાતું જ નથી. બધી જગ્યાએ ભગવાન જ દેખાય છે અને ભગવાનની સેવામાં જેટલો સંલગ્ન થયેલો હોય છે કે એને દરેક સમયે ભગવાનની સેવા કરવા પોતે ઉત્સુક બી હોય છે. એટલે કે આવી રીતે ક્યારેક એવા સંજોગોમાં આવા કોઈકમાં ભક્તોને આપણે મંદિરમાં સુવાની આપણને સગવડ ને બધું આપવામાં આવે છે. હવે આપણે 49મી પ્રક્રિયા જોઈએ કે આત્મનિવેદન એટલે કે પ્રભુને બધું સમર્પિત કરવું. આમાં શું છે આપણે શરીર, મન અને આત્મા બે રીતે આપણે સમર્પિત કરવાનું છે. પહેલું આવે છે આપણે શરીર અને મન. તો એના સંદર્ભમાં આપણે હરિભક્ત વિવેકમાં આત્મ શરણાગતિમાં શરીરના સમર્પણ વિશે કહેવાયું છે. હું તમારા માટે વેચાયેલ પ્રાણી છું, જાળવણીની ચિંતા નથી. એટલે કે અહીંયા જે પ્રમાણે એક એક્ઝામ્પલ આપેલું છે ને, આપણા મનુષ્ય જીવનને એક પ્રાણી સાથે સરખાવવામાં આવેલું છે. અને જેમ પ્રાણી હોય એ કેવું હોય, માની લો એક એનો માલિક હોય, હવે એ માલિક હોય પછી બીજાને એ પશુ પોતાનું વેચી દે. માની લો કાંઈ પણ હોય, બકરી હોય કે બળદ હોય કે કાંઈ પણ ઘોડો હોય કે ઊંટ હોય, બીજા માલિકને એને વેચી દીધું. તો ઓલા પશુને શું છે, એને કાંઈ ખબર છે આ બધી ચીજની? એને કાંઈ ખબર નથી હોતી. એ તો એક માલિક પાસેથી જઈને પછી બીજા માલિકને ત્યાં વયો જાય છે. અને એને પોતાના ભરણ પોષણની કે એને કાંઈ ચિંતા હોય છે? કાંઈ નથી હોતી. એટલે કે સંપૂર્ણ રીતે જેમ પેલા માલિકને સમર્પિત હતો એવી જ રીતે બીજા માલિકને પણ એ સમર્પિત હોય છે. અને એને પોતાના માટે કોઈ જાતની એને કોઈ ચિંતા કે કાંઈ હોતી નથી. તો એવી રીતે આપણા પશુની જેમ સાથે છે ને આપણે પોતાના જાતના આ શરીરને છે ને આપણે સરખામણી કરેલી છે. શરીરની સાથે એમાં મન પણ આવી જાય છે. કારણ કે મન પણ આપણા ઇન્દ્રિયોનો આપણે કહી શકીએ કે 6 ઇન્દ્રિયોમાં એક સમાવેશ થઈ જાય છે. અને એ પણ આપણને બહુ હેરાન પરેશાન કરે છે આપણને. જો આપણે એને મિત્ર બનાવી શકીએ તો બહુ સારું, નહીં તો એ જ આપણો સૌથી મોટો શત્રુ છે આપણે. એટલે કે આપણે શરીર અને મન દ્વારા આપણે શું છે ભગવાનને આપણે પોતાની જાતને સમર્પિત કરી દઈએ છીએ. જેમ ઓલા પશુ શું છે એક માલિક પાસેથી બીજા માલિક પાસે પોતે સમર્પિત થઈ ગયો, કોઈ ચિંતા વગર કે એ મારું ખ્યાલ રાખશે કે નહીં રાખે, કાંઈ વિચારતો નથી. એવી રીતે આપણે પોતાની જાતને આ શરીર અને મનની સાથે આપણે ભગવાનને સમર્પિત કરવાના છે. આપણી કહીએ ને કે ભાઈ આજીવિકાની બધા માટે પણ છે ને આપણે ચિંતા કરવાની જરૂર નથી. ભગવાન છે ને આપણને બધાને બધું ખાવા માટે આપી દે છે. આપણામાં જેમ કહેવત છે ને કે ભાઈ કીડીને કણ અને હાથીને મણ મળી જ જાય. તો આવા ભાવથી આપણે ભગવાનને સંપૂર્ણ રીતે આપણે પોતાની જાતને સમર્પિત કરવાની છે. આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ. માની લો એક ભગવાનનો ભક્ત છે, સરસ મજાની સાધના ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે, જે કાંઈ પણ કીધેલું છે બધું કરે છે આપણે. અને કહીએ ને કે બાકી બધું બી આપણે જે કહીએ કે ભાઈ આપણે
જેમ કે વાર વર્તુલા હોય, અગિયારસ હોય, એકાદશી હોય, એ બધું કરે. ધર્મો ઉત્સવ બધામાં આપણે ઉત્સવમાં ભાગ લઈએ. બધી ટાઈપનો એકદમ સરસ મજાનો ભક્ત છે આપણે. હવે શું છે, એ ભગવાનની ભક્તિમાં તો પ્રવૃત્ત થયેલો છે, પણ હજી એનામાં એવો ભાવ નથી જાગ્યો, એવો પ્રેમ નથી જાગ્યો આપણે. એટલે કે શું છે કે માની લ્યો એ સવારથી સાંજ સુધી ભગવાનના ભક્તિમાં પ્રવૃત્ત હોય, ભગવાનનું નામ લેતો હોય, સંતો સાધુ સંતોને મળતો હોય, પ્રવચનો સાંભળતો હોય, બધું કરતો હોય, પણ એક ચીજ શું રાખીને બેઠો છે? આપણે દાખલા રૂપે લઈએ કે ભાઈ માની લ્યો એની પાસે થોડી ઘણી સંપત્તિ છે અને બેંક બેલેન્સ 1 કરોડ રૂપિયો છે. હવે એ લઈને પોતે બેઠો છે. હવે એને એ શું કામે લઈને બેઠો હોય કે ભાઈ આ મને મારી લાઈફમાં કામમાં આવશે, મને બધી સુખ સગવડો મળશે, જે પૈસા છે એનાથી મારી આજીવિકા બાકીની જિંદગી નીકળી જશે, કોઈને હું મદદ બી કરીશ, એમાંથી દાન બી આપીશ, અને કોઈક સારા જગ્યાએ બી વાપરીશ, અને ભવિષ્યમાં કોઈ મારા ઓળખીતા પાળખીતાને કોઈની જરૂર હશે તો એને પણ હું આપીશ. તો શું આપણે શુદ્ધ ભક્તિ આપણે પ્રગટાવી શકે? બોલો. સાધના ભક્તિમાં બધું સરસ રીતે પ્રવૃત્ત છે. એ સંપૂર્ણ ભાવે ભગવાનને સમર્પિત થયો છે. શું બોલો? હા કે ના? શું કહો છો? ના પ્રભુજી, કારણ કે એને જે પાસે વસ્તુ છે એના માટેનું અટેચમેન્ટ છે ને. બરોબર. કારણ કે હજી પણ એના મનમાં છે ને ચિંતા છે, એટલે જ તો એ પકડીને બધું બેઠો છે ને, કે ભવિષ્યમાં શું થશે, કેવી રીતે થશે, મારી આજીવિકા હું કેવી રીતે રડીશ. એટલે કે કંઈક ને કંઈક પોતે ધન સંપત્તિમાં પણ એને હજી કંઈક ને કંઈક કે ને કે લગાવ છે, આપણે એટેચમેન્ટ છે, જે પ્રમાણે માતાજીએ કીધું ને એ પ્રમાણે. તો એ પ્રમાણે આપણે સમર્પિત ભાવ આપણા મનમાં નથી જ આવી શકતો. આપણે કહી શકીએ ને આપણે કે આવી રીતે ભાવ આપણે કેળવવો બહુ જ ડિફિકલ્ટ છે. આપણે કે સંપૂર્ણ રીતે ભગવાનને આપણે અર્પિત થઈએ આપણે. પછી બીજી છે આપણે આત્મ અથવા સ્વ. આ તો એના કરતા પણ એડવાન્સ લેવલ છે. આપણે જો આ લેવલ પણ આ રીતે આપણે ભગવાનને સમર્પિત ન થઈ શકીએ તો આપણી આત્માની સાથે જો ભગવાનની સાથે સમર્પિત થવું હોય કેટલું કઠિન હશે. પણ એના સંદર્ભમાં પણ આપણને જે પ્રમાણે એક્ઝામ્પલ આપે છે, કૃષ્ણના સેવકની તરફેણમાં તમામ પ્રકારની સ્વ વિભાવનાઓ અને ઓળખનો ત્યાગ કરવો. આપણે પોતે કોણ છીએ ને સંપૂર્ણ રીતે આપણે પોતાને ભૂલી જવાનું છે. આપણું નામ, આપણો પહેરવેશ, આપણી જાતિ, કયા દેશમાં છીએ આપણે, આપણી ડિગ્રી શું છે, આપણે શું કરીએ છીએ, શું આપણો હોદ્દો છે, શું આપણું સ્ટેટસ છે, બધું ભૂલી જવાનું છે આપણે. પછી એના સંદર્ભમાં આપણે શું છે, યમુનાચાર્યની પ્રાર્થના છે, હે પ્રિય પ્રભુ, હું કોઈ શરીરમાં મનુષ્ય તરીકે અથવા દેવ તરીકે રહેતો હોઉં, પરંતુ હું જે કોઈ પ્રકારના જીવનમાં હોઉં તેની મને લેશ માત્ર ચિંતા નથી, કારણ કે આ શરીર તો માત્ર ત્રિગુણાત્મક પ્રકૃતિની આડ પેદાશ છે. એટલે કે બાય પ્રોડક્ટ તરીકે આપણને આ મળેલું છે શરીર. આપણી ઈચ્છાઓ અને આપણા કર્મોના પ્રમાણે આપણને આ શરીર મળેલું છે, અને આવતો જન્મ શું મળશે એ પણ આપણને ખબર નથી. અને આ શરીરધારી હું મારી જાતને આપના શરણમાં નાખું છું. એટલે કે આવો રીતે જ્યારે ભાવ આવે ત્યારે આપણે કહી શકીએ કે સંપૂર્ણ રીતે આપણે આત્મનિવેદન થયેલું છે. આપણે તન, મન અને શરીર ત્રણે આપણે મનમાં આપણે આત્માનો બી આપણે સમાવેશ કરી લઈએ એ રીતે. આમ આપણે બધી ચીજો દ્વારા આપણે ભગવાનને સમર્પિત કરીએ ત્યારે થાય આપણે આત્મનિવેદન. પછી હવે આવે છે આપણે 50મી ચીજ, આપણે કે ભાઈ મનપસંદ વસ્તુ અર્પણ કરવી. તો એના સંદર્ભમાં શ્રીમદ ભાગવતમમાં કીધેલું છે, આપણે 11મા સ્કંદમાં ભગવાન શ્રી કૃષ્ણ ઉદ્ધવને કહે છે, હે મિત્ર, જો કોઈ મને તેની પાસેની એટલે કે તેની માલિકીની, એની પોતાની ઓનરશિપ હોવી જોઈએ, એમની કે બીજાની પાસેથી ઉછીની લઈ અથવા ઉધારમાં લઈ અને ભગવાનને અર્પિત કરી દે. એટલે કે પોતાની માલિકીની હોવી જોઈએ. સૌથી ઉત્તમ વસ્તુ અથવા જે તેને સૌથી વધુ પ્રિય હોય તેનું મને સમર્પણ કરે છે તો તેને અનંત લાભ મળે છે. એટલે કે નોર્મલી આપણે શું હોઈએ છીએ કે ભાઈ કોઈને કંઈક ગિફ્ટ કે કંઈક આપવી હોય ને, આપણે ઘણીવાર બહુ ઓછું મહત્વનું વિચારીએ છીએ કે ભાઈ એને શું ગમે છે. આપણે ઘણીવાર વિચારીએ કે આ મારા બજેટમાં આવે છે ને, આ હું એને અત્યારે આપી શકીશ ને, ચાલો એ આપણે આપી દઈએ. એટલે કે આપણે પોતાના હિસાબે આપણે સામેવાળાને ગિફ્ટ આપતા હોઈએ છીએ. અને ઘણીવાર તમે જોજો જ્યારે કોઈકનો બર્થડે કે કંઈક હોય અને બધા, જેમ કે આપણે કોમન એક્ઝામ્પલ લઈએ, બધા ફ્રેન્ડ એને ઇન્વાઇટ કર્યા હોય, માની લો 10 ફ્રેન્ડ એને ઇન્વાઇટ કર્યા, તમે જોજો અચૂક 1 અથવા 2 ચીજ છે ને મેજોરિટીમાં એને મળી હશે. 2 કે 3 જણા છે ને 1 ચીજ લાવીને આપ્યા હશે એને.
એટલે કે આખી જો 10 ગિફ્ટ વિચારે ને તો એને 10 અલગ અલગ પ્રકારની ગિફ્ટ નહીં મળી હશે, પણ જો પ્રકાર ગણવા જશે તો હોઈ શકે 3 કે 4 પ્રકારની જ ગિફ્ટ હશે, કારણ કે બહુ કોમન ચીજ છે ને પછી આપણે 2-3 જણાએ આપેલી હશે આપણે, કારણ કે શું એના બજેટમાં આવી જાય કે ચાલો બધા એમ વિચારે કે આને જરૂર હશે ને એવી રીતે એમ કરીને આપણે આપીએ. પણ એકચ્યુઅલમાં શું છે, આપણે જો ભગવાનને કંઈક આપણે અર્પણ કરવું હોય ને, આપણી જે સૌથી પ્રિયમાં પ્રિય ચીજ હોય, જે આપણને મેળવવામાં બહુ તકલીફ પડેલી હોય, આપણને બહુ એમાં પ્રયાસ કરવો પડ્યો હોય, બહુ મહેનત કરવી પડતી હોય, એ ચીજ અને પાછી બીજી આપણને મળશે કે નહીં મળે આપણને ખબર બી નથી, અને આપણને એટલે કામમાં બી આવતી હોય, અને એવી ચીજ જ્યારે આપણને ખબર પડે કે આ ભગવાનને જોવે છે, ભગવાનની ઈચ્છા છે, આપણે તરત ને તરત એ ભાવથી આપણે છે ને અર્પણ કરી શકીએ, તો આપણને છે ને આપણને અનંત લાભ મળે છે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ ઉદ્ધવજીને કહે છે. ઘણી વાર આપણે શું છે, નોર્મલી આપણને જે કામનું ન હોય, આપણા બજેટમાં આવી જતું હોય, આપણને ફાવતું હોય દેવું, એવું આપણે ગિફ્ટમાં આપી દઈએ, સામેવાળાનું કઈ વિચારીએ જ નહીં. પણ એકચ્યુઅલ ભગવાનને જ્યારે આપણે અર્પિત કરીએ ને, આપણે સારામાં સારી ઉત્તમમાં ઉત્તમ ચીજ આપણને, અને બહુ જ આપણને મહેનતથી મળેલી એવી ચીજો જો આપણે અર્પણ કરીએ તો આપણને આવો લાભ મળી શકે છે. પછી આવે છે આપણે 51મી વસ્તુ આપણે કે જેમાં કૃષ્ણ ભગવાન કહે છે કે કૃષ્ણ માટે તમામ પ્રયત્નો કરવા, એટલે કે ઓલ આઉટ એફર્ટ, કમ વોટ મે, ગમે તે થાય મારે કરવું છે એટલે કરવું જ છે બસ. તો એના સંદર્ભમાં નારદ પંચરાત્રમાં કહેવામાં આવ્યું છે કે ભગવાનના આનંદ માટે માણસે સર્વ ક્ષેત્રમાં કેવું વર્તન કરવું જોઈએ. તેમાં કહેવાયું છે કે જે માણસ ખરેખર ભક્તિમાં સમર્પિત છે તેણે પ્રમાણભૂત શાસ્ત્રોનું પાલન કરવું જોઈએ અને જીવન ટકાવી રાખવા માટે તમામ ફરજિયાત ક્રિયાઓ કરવી જોઈએ. એટલે કે એક રીતે જુઓ ને તો આમાં આપણને કરવું જોઈએ એટલે કે મસ્ટ ટુ ડુ આપણને કરીને કહે છે. શું કહે છે? 2 ચીજ કહે છે આપણને અહીંયા. એક તો શું કે ભાઈ આપણે પ્રમાણભૂત શાસ્ત્રોનું પાલન કરવું જોઈએ. આપણે 17મા અધ્યાયમાં સરસ રીતે જાણી ગયા હતા શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં, જેમાં અર્જુનનો પ્રશ્ન હતો ને કે જે લોકો શાસ્ત્રોનું પાલન નથી કરતા તો એની શ્રદ્ધા કેવી છે? સતોગુણી શ્રદ્ધા છે, રજોગુણી શ્રદ્ધા છે કે તમોગુણી શ્રદ્ધા છે? તેનું પણ ભગવાને આપણને કેવી રીતે અલગ અલગ બધું પૃથ્થકરણ કરીને બતાવ્યું હતું. કેટલી ચીજો બતાવી હતી આપણને ભગવાને કયો તો એમાં 17મા અધ્યાયમાં કેવી ટાઈપની આપણી શ્રદ્ધા હોઈ શકે? કોણ કહેશે? ઓકે, યજ્ઞ, તપ, દાન, વાણી, અન્ન, એમાં 3 પ્રકારના ગુણો પ્રમાણે તમને બધું પ્રાપ્ત થાય છે, એ રીતનું બધું દર્શાવવામાં આવ્યું. બરાબર ધુતિ માતાજી, સરસ. તો સૌથી પહેલા ભગવાન ખાવાથી શરૂ કરે છે, પછી શું કે છે? યજ્ઞ, તપ અને દાન. પછી તપમાં પણ આપણને 3 પ્રકારના તપ બતાવે છે, શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ. તો ટોટલ તમે જુઓ તો કેટલા પ્રકારથી આપણે 5 પ્રકાર. 6 ચીજ થઈ આપણે, ઇન્ક્લુડિંગ ખાવાનું ગણીએ તો આપણે. હા, 6. તપના 3, પછી યજ્ઞ અને દાન એટલે 5, અને છઠ્ઠું આપણે ખાવાનું. 6 ચીજ ભગવાન આપણને બતાવે છે કે ભાઈ આવી રીતે આપણી શ્રદ્ધા અલગ અલગ ભાગોમાં વહેંચાયેલી છે. સતોગુણી શ્રદ્ધા છે, રજોગુણી શ્રદ્ધા છે કે તમોગુણી શ્રદ્ધા છે આપણે. અને શરૂઆત ખાવાથી જ કરે છે, કારણ કે ખાવાનો બહુ મોટો ભાગ ભજવે છે આપણા શરીર ઉપર, આપણા મન ઉપર, આપણી બુદ્ધિ ઉપર, આપણી વાણી ઉપર, આપણા વર્તન ઉપર. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ ખાવાથી શરૂઆત કરે છે, પછી આપણને યજ્ઞ, તપ, દાનનું બતાવે છે. એટલે કે શાસ્ત્રોનું પણ છે ને બહુ મહત્વ છે આપણામાં, અને એ માટે અહીંયા ભગવાન પંચરાત્રમાં કહેવાયેલું છે કે એનું આપણે પાલન કરવું જોઈએ. અને બીજું પાછું શું કે છે? મસ્ટ ટુ ડુ કરી તરીકે કે ભાઈ જીવન ટકાવી રાખવા માટે તમામ ફરજિયાત ક્રિયાઓ કરવી જોઈએ. તો આ પાછું ઘૂમી ફરીને તમે જુઓ તો એ જ આવી ગયું ને. આપણે જીવન તો ટકાવવું જ છે. આપણે જી લલિત પ્રભુજી, આપનો એડ્રેસ છે. જે ચિત્રો આપ્યા હોય છે એનું કઈ મહત્વ હોય છે સાથોસાથ સ્લાઇડ હા સાથે? હા પ્રભુજી, એ પણ આપણે થોડું ઘણું મેં આની પહેલા બી કીધેલું હતું કે આપણે ઘણી બધી ચીજો છે ને પિક્ચર દ્વારા આપણે સમજીને આપણે કેચ કરી શકીએ છીએ, કારણ કે બધાને શું છે સમજવાની પ્રક્રિયા અલગ અલગ હોય. કોકને પિક્ચર જોઈને છે ને યાદ રહી જાય, કોકને ખાલી સાંભળવાની બધાથી આપણને યાદ રહી જાય. તો જે પ્રમાણે પિક્ચર પર કહું છું, પર્ટિક્યુલરલી આ સ્લાઇડમાં પણ જો આપણો જે હેન્ડ ટેસ્ટ છે અને ક્વેશ્ચન છે આપણે કે આમાં પણ છે ને આપણે પિક્ચરનું ઘણું મહત્વ છે આપણે. કેમ કે અહીંયા શું છે, પેલા આપણે ઓલું કવર કરી લઈએ કે જે આપણે કવર કરતા હતા કે ભાઈ જીવન ટકાવી રાખવા માટે તમામ ફરજિયાત ક્રિયાઓ કરવી છે. એટલે કે બેક ટુ ધેટ ટોપિક જ આપણે કે ભાઈ
ઘૂમી ફરીને આપણે ત્યાં જ આવ્યા ને. આપણને આ જીવન મળેલું છે તો જીવનને તો ટકાવી જ રાખવાનું છે ને. બધું છોડી છાડીને આપણે જંગલમાં જઈને ભગવાનની ભક્તિ નથી કરવાના. એ આપણે સરસ રીતે જાણી ગયા છે. અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ આપણે કરી નથી શકવાના આપણે. એટલે સાધના અને સેવા ભક્તિમાં જ આપણે વધારે ને વધારે પ્રવૃત્ત થવાનું છે અને ભાવ અને આપણે પ્રેમ આપણે જગાડવાની કોશિશ કરવાની છે. હવે એમાં જો આપણે પ્રવૃત્ત થઈ જઈએ તો એનો પણ મતલબ એમ નથી ને કે ભાઈ આપણે જે કાંઈ પણ આપણી રોજિંદી આપણી લાઈફની એક્ટિવિટી હોય બધી છોડી દેવાની. આપણે એ પણ છોડવાની નથી. કારણ કે અહીંયા સ્પષ્ટ રીતે એ પણ કહેવામાં આવેલું છે કે ટકાવી રાખવા માટે ફરજિયાત ક્રિયાઓ તો કરવી જ પડશે આપણે. એટલે કે જે કાંઈ પણ પ્રોફેશન, બિઝનેસ, સર્વિસ આપણે એમાં પ્રવૃત્ત થયેલા હોય એ પણ આપણે કરવાનું છે. ભગવાનની ભક્તિ બી કરવાની છે, સાધના ભક્તિ બી કરવાની છે. સાથે સાથે એ સાધના ભક્તિમાં આપણે આગળ વધીને આપણે એ પ્રેમ અને ભાવ આપણે પ્રગટ કરવાનો છે આપણી અંદર, કે જેથી કરીને આપણે શુદ્ધ ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ આપણે. એટલે કે આ બે ચીજ મસ્ટ ટુ ડુ છે. હવે આપણે જે પ્રમાણે લલિત પ્રભુજીનો પ્રશ્ન છે કે ભાઈ આપણે પિક્ચરમાં આપણે કેવી રીતે કનેક્ટ કરી શકીએ. તો જેમ કે અહીંયા છે ને 2 પિક્ચર છે. આપણે આ એક પિક્ચર નથી. આ ઉપરનું એક પહેલું પિક્ચર એક અલગ છે આપણે, અને બીજું પિક્ચર એક આપણે અલગ છે. અને બીજા પિક્ચરમાં જે છે આપણે એમાં શું છે, પેલું પિક્ચર આપણે સમજી લઈએ. આમાં શું છે, કોણ કહેશે આ પિક્ચરનું ડિસ્ક્રિપ્શન શું છે? આપણે કોઈને ખ્યાલ આવે છે? હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ ભગવાન પોતાનું પ્રતિજ્ઞા તોડી અને સુદર્શન ચક્ર હાથમાં લે છે ને ભીષ્મ પિતામહની પ્રતિજ્ઞા તોડવા માટે થઈને. બરાબર. કૃષ્ણ પિતામહે પ્રતિજ્ઞા દીધી ને કે હું ભગવાનને શસ્ત્ર ઉપાડવા માટે ફરજિયાત હું એમને પ્રેરિત કરીશ. તો ભગવાન ખરેખર હથિયાર ઉપાડવા માટે તૈયાર થઈ જાય છે. બરાબર. સરસ માતાજી. વિશાલ પ્રભુજી આપનો હેન્ડ રેઝ છે. પ્રભુજી ભક્તના વચન માટે પોતાનું વચન તોડે છે. હા, એના વચન માટે પોતાનું વચન તોડે છે તો ભગવાન શ્રી કૃષ્ણ. બરાબર. ઓકે, સરસ. પણ આપણે અહીંયા શું છે, કૃષ્ણ જે પ્રભુ ભીષ્મ પિતા 2 હાથ જોડીને કૃષ્ણ ભગવાનના દર્શન કરે છે. ઓકે, સરસ. બરાબર. આપણે છે આને કનેક્ટ કરીએ. આપણે અહીંયા શું છે, કૃષ્ણ માટે તમામ પ્રયત્નો કરવા. અને આ પિક્ચરની સાથે હવે આપણે જોઈએ, જ્યારે આપણે કુરુક્ષેત્રનું યુદ્ધ ચાલતું હતું અને ભીષ્મ પિતામાં બહુ આપણે કહીએ ને કે એને પણ એક પ્રતિજ્ઞા લીધેલી હતી, અને આપણે એ રાત દિવસ સુયા વગર આપણે યુદ્ધ લડે છે આપણે. અને જ્યારે અમુક હદ સુધી આવી જાય છે ત્યારે કૃષ્ણ ભગવાન પણ, જેમ આપણે વિશાલ પ્રભુજીએ કીધું ને કે ભાઈ ભક્તોની રક્ષણ કરવા માટે પણ ત્યારે એ પોતે ઊભા થાય છે અને પોતાની પ્રતિજ્ઞા પણ તોડી દે છે. એટલે કે એ એક પુરવાર થાય છે કે ભગવાન કેવી રીતે બધાના હિતેચ્છુ છે. પણ હવે આપણે અહીંયા આને સમજવાનું છે આપણે અર્જુનના દ્રષ્ટિએ, કે કૃષ્ણ માટે તમામ પ્રયત્નો કરવા. એટલે કે જ્યારે આવી રીતે અર્જુન જોવે છે કે ભગવાને મારા માટે પોતાની પ્રતિજ્ઞા તોડી દીધી અને ભગવાન ભીષ્મ પિતામહ પાસે પણ સામે યુદ્ધ માટે લડવા તૈયાર થઈ ગયા અને પોતે હાથમાં શસ્ત્ર લઈ લીધા, ત્યારે શું કહે છે, પોતે જઈને પગે પડે છે અને કહે છે કે ના ભાઈ, તમે મારા માટે આ ન કરો, તમારી પ્રતિજ્ઞા તમે મારા માટે ન તોડો. હવે હું સરસ રીતે યુદ્ધ લડીશ અને હું બધા મારા એફર્ટ આપીશ, મહેનત આપીશ. એટલે એટલા માટે શું છે કે કૃષ્ણ માટે તમામ પ્રયત્ન કરવા. એટલે કે અર્જુન ત્યારે સમજી જાય છે અને એ રીતે પોતે પણ પછી યુદ્ધ લડવા માટે ઓર વધારે સારી રીતે પ્રવૃત્ત થઈ જાય છે અને ઓર પોતે વધારે મહેનત આપે છે અને પોતે પોતાનું સરસ રીતે મન લગાડીને પોતે યુદ્ધ લડે છે. એટલે કે ભાઈ કૃષ્ણ માટે જે કરે છે ને કે ના ભાઈ, મારા માટે હું ભગવાનની પ્રતિજ્ઞા નહીં તોડવા દઉં, હું એ પ્રમાણે દોષમાં નહીં આવું અને હવે હું મારા પ્રયાસ ઓર વધારીશ. એટલે કે કૃષ્ણ માટે તમામ પ્રયત્ન કરવા. એટલે કે આ આપણે શું સમજ્યા કે ભાઈ પ્રમાણભૂત શાસ્ત્રોનું પાલન કરવું જોઈએ. આમાં હજી એક બીજી ચીજ બી આવી જાય છે. ત્યારે યુદ્ધ લડતા લડતા અર્જુનનો ધર્મ શું હતો, સ્વધર્મ તરીકે પોતે એગ્રી તો થઈ ગયું કે ચાલો હવે હું યુદ્ધ કરવા રેડી છું. પણ કર્મયોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું સમજાવે છે કે ભાઈ એને એવી રીતે કર્મ કરવું છે, એટલે કે કર્મમાં અનાસક્ત હોય બરાબર છે, પણ એને પોતાની ઇન્દ્રિય, મન, બુદ્ધિ અને શરીર બધું લગાડીને એને કર્મ કરવું જોઈએ. અર્જુન ત્યારે લડવા તો રેડી થઈ ગયો, પણ હજી અર્જુન એનું પોતું 100% લડાઈમાં નહોતો આપતો. એ 100% થી ઓવર આપીને જો લડતો હોય તો ભીષ્મ પિતામહની સામે પણ સરસ રીતે લડી શકતો હોત. પણ ભગવાને જ્યારે જોયું કે હજી અર્જુન ખાલી પોતે 100% આપીને લડતો નથી
અને ભીષ્મ પિતામહ અત્યારે આવી રીતે એના ઉપર વધારે વર્ચસ્વ જમાવે છે, ત્યારે પોતે શસ્ત્ર ઉપાડીને અર્જુનને એક બીજું લેસન આપે છે, પાઠ આપે છે. અને એવી રીતે પછી ત્યારે અર્જુન સમજી જાય છે અને પછી પોતે ભગવાનને પગે પડીને પોતે પોતાનું 100% આપીને પછી પાછો યુદ્ધમાં પોતે પ્રવૃત્ત થાય છે. એટલે કે આ બે રીતે આપણે અહીંયા સમજી શક્યા કે કેવી રીતે ભગવાન માટે ઓલ આઉટ એફર્ટ આપવા છે આપણે, કે સંપૂર્ણ રીતે તમામ પ્રયત્ન કરવા આપણે. હવે આજે બીજું પિક્ચર છે કે ભાઈ આશ્રમ વ્યવસ્થા. તો બીજું પિક્ચર છે એને કનેક્ટ કરીએ છીએ આપણે, તો કે ભાઈ જીવન ટકાવી રાખવા માટે તમામ ફરજિયાત ક્રિયાઓ કરવી. ઘણી વાર આપણને શું છે, આ ભગવાનની ભક્તિનું ને બધાનું નાનપણથી તો જ્ઞાન હોતું નથી. એટલે કે શું છે, આ વર્ણ વ્યવસ્થા છે ને આપણા માટે બનાવવામાં આવેલી છે. અને એ પણ ભગવાને જ પોતે કીધેલું છે, ચોથા અધ્યાયમાં આપણને કહે છે કે આ વર્ણ વ્યવસ્થા જે છે ને મેં પોતે બનાવેલી છે. અને વર્ણ વ્યવસ્થા જે છે આપણે કહીએ ને કે ભાઈ એક ટાઈપનું આપણે એ ડિવિઝન ઓફ સોસાયટી નથી, પણ એક ડિપાર્ટમેન્ટ ઓફ બધા સોસાયટી છે. આપણે કહીએ ને કે સમાજનું વિભાજન નથી, પણ સમાજની વ્યવસ્થા છે. આપણે આને કેવી રીતે બે દાખલા રીતે લઈ લઈએ પેલા, કારણ કે વર્ણ વ્યવસ્થા ઉપર થોડુંક આપણે ડિટેલમાં અહીંયા સમજી લઈએ વધારે. આપણે નો ડાઉટ આ બધી ચીજ બેઝિક કવર કરેલી છે, પણ થોડું ડિટેલમાં જ્યારે સમજશું ને ત્યારે આપણે કનેક્ટ કરી શકશું કે ભાઈ આપણે આને કેવી રીતે ફોલો કરીએ ને તો આપણને વધારે ફાયદો થાય છે. જેમ કે આપણે પહેલા શું જોયું કે ભાઈ વર્ણ વ્યવસ્થા છે એ વિભાજન નથી પણ વ્યવસ્થા છે. તો એક દાખલો લઈએ આપણા ઘરનો. આપણા ઘરે શું હોય, હોલ અલગ હોય, ડાઇનિંગ ટેબલ અલગ હોય, કિચન અલગ હોય, આપણે બેડરૂમ અલગ હોય, બધું હોય ને. તો એ બધી માટે અલગ અલગ વ્યવસ્થા આપણે કરેલી હોય ને. સુવા માટે આપણે બેડરૂમમાં જઈએ, હોલમાં આપણે ટીવી જોતા હોઈએ કે કંઈ કરતા હોઈએ, આપણે બધા સાથે બેઠા હોઈએ, આપણે ડાઇનિંગ ટેબલ ઉપર આપણે જમવા જઈએ. તો એ આપણા ઘર શું, ઘરમાં જ બધું શું વિભાજન થયેલું છે? ડેફિનેટલી નોટ. આપણું ઘર તો એક જ છે, પણ એની અંદર આ બધી અલગ અલગ ટાઈપની વ્યવસ્થા કરેલી છે. એવી જ રીતે આ સમાજની જે છે ને ડિવિઝન નથી પણ ડિપાર્ટમેન્ટ છે. બીજો એક આપણો દાખલો લઈએ, જેમ કે આપણે માની લ્યો બહુ મોટું એક ઓર્ગેનાઇઝેશન છે, ઓફિસ છે. એમાં શું એકાઉન્ટિંગ ડિપાર્ટમેન્ટ અલગ, લીગલ ડિપાર્ટમેન્ટ અલગ, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ અલગ, માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ અલગ, બધા પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ અલગ, બધા અલગ અલગ હોય ને. કંપની તો આખી એક જ છે ને, પણ એમાં કેવી રીતે બધી અલગ અલગ વ્યવસ્થા બનાવેલી હોય અને બધા પોતપોતાના ડિપાર્ટમેન્ટનું ફંક્શન કામ કરતા હોય. તો એવી જ રીતે આપણે આ શું છે કે ભાઈ ડિવિઝન નહીં પણ ડિપાર્ટમેન્ટ છે. હવે એવી રીતે આપણે વર્ણ વ્યવસ્થા આપણને શું કામે કામમાં આવે છે કે ભાઈ તમામ ફરજિયાત ક્રિયાઓ કરવી. એટલે કે જેમ કે આપણે બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસ 4 વ્યવસ્થા છે આપણા આમાં શું છે કે ભાઈ નાનપણમાં આપણે ભણતા કરતા હોઈએ ત્યારે આપણને માની લો એટલું ભક્તિનું જ્ઞાન ન હોય, ઘરમાં માની બધું થતું કરતું હોય, પણ આપણે વધારે એમાં પ્રવૃત્ત ન થતા હોઈએ. આપણા સ્ટડીમાં ને એમાં વધારે આપણે ટાઈમ આપતા હોઈએ ત્યારે આપણે, અને નોર્મલી આપણે જે પ્રમાણે 25 વર્ષ સુધી આપણું ભણવા કરવાનું બધું આજકાલ ચાલતું જ હોય છે, વધારે પણ આજકાલ ચાલતું હોય છે. અને ઘણા લોકો 25 વર્ષ પછી પણ બહુ મોટી ઉંમરે પણ પરણાય છે. પણ 25 વર્ષ સુધી બ્રહ્મચર્ય પાળવું જોઈએ. એજ્યુકેશન બરાબર છે, આજની તારીખમાં ચાલે છે, લગ્ન બી મોડા કરે છે, ચાલે છે, પણ જે આપણે કહીએ ને કે બ્રહ્મચર્યનું પાલન ઘણી ખરે અંશે છે ને આમાં નથી હોતું. આપણે આજની તારીખમાં જેમ સમજી શકીએ છીએ કે આ બધી જેનું જ્ઞાન જે બધું જે છે ને પહેલેથી જપાય છે. ને ઘણા લોકો લગ્ન થયા પહેલા પણ આવી બધી પ્રવૃત્તિઓમાં પોતે પ્રવૃત્ત થયેલા હોય છે. આ 100% સંપૂર્ણ રીતે બ્રહ્મચર્યનું પાલન થતું હોતું નથી, પણ બ્રહ્મચર્યમાં આપણે પાળવું જોઈએ. પછી આવે છે ગ્રહસ્થ. એટલે કે માની લો આપણે સારું એવું આપણે ભણી કરી લીધું, આપણી કારકિર્દી આપણે જમાવી લીધી, પછી આપણે ગ્રહસ્થ જીવન આપણે શરૂઆત કરી. તો ગ્રહસ્થ જીવન પણ શું છે 25 થી 50 છે આપણે જે પ્રમાણે. તો એ ટાઈમમાં પણ આપણે શું છે આપણી 100% ડ્યુટી આપણે આપવી જોઈએ. આપણી પત્નીને આપણે ખુશ રાખવી જોઈએ. આપણે એટલે કે લાઈફ પાર્ટનરને, પત્ની મીન્સ લાઈફ પાર્ટનર આપણે લઈ લઈએ, એને આપણે ખુશ રાખવા જોઈએ. પત્નીની પણ એ પ્રમાણે ડ્યુટી છે, હસબન્ડને ખુશ રાખવા જોઈએ. આપણા બાળકો થયા તો એના એજ્યુકેશન પ્રત્યે, એના સંસ્કાર પ્રત્યે, બધા પ્રત્યે આપણે થોડા વધારે આપણે એમાં પ્રવૃત્ત હોઈએ. એમાં પણ આપણે કહી શકીએ કે ભક્તિ થોડી ઘણી આપણે સાથે સાથે ચાલે છે આપણે, પણ આમાં આપણે શું છે વધારે આપણી સકામ ભક્તિ હોય છે. આપણે મારી આ ઈચ્છા પૂરી થઈ જાય, આ ઘર બની જાય, આ ગાડી લઈ લઉં, આ નોકરી મળી જાય, મારો બિઝનેસ આટલો વધે, છોકરાને અહીંયા મોકલું, છોકરાને વહાં મોકલું, અહીંયા ફરવા જાઉં પત્ની સાથે, બાળકો સાથે, અહીંયા વહાં જાઉં, આ જાઉં. આ બધી ઘણી ટાઈપની બધી ઈચ્છા હોય છે. એટલે કે વધારે આપણે સકામ કર્મમાં પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ. અને એવી રીતે સાથે સાથે થોડી ઘણી સાધના અને સેવા ભક્તિ આપણી લાગેલી હોય છે. ડેફિનેટલી શુદ્ધ ભક્તિ આમાં પણ આપણી હોતી નથી. જો શુદ્ધ ભક્તિ હોય
તો આપણે ત્યારે જ બધું મૂકી દઈએ આપણે કે ના ચાલો મારે આ બધું મૂકી જ દેવું છે. પણ આપણને ત્યારે પણ શુદ્ધ ભક્તિનું જ્ઞાન બી નથી હોતું અને આપણને જ્ઞાન હોય છે તો આપણે એમાં પ્રવૃત્ત થવા બી આપણી ઈચ્છાઓ બહુ ઓછી હોય છે. પણ પછી આપણને છે ને અંતરાત્મા આપણે અંતસ્ફૂર્ણા જાગીએ છીએ અને કઈ ને કેવી બહુ ઓછા લોકોને આવું જ્ઞાન બી પ્રાપ્ત થાય છે. અને પણ ઠીક સમય આવું જ્ઞાન પ્રાપ્ત થવું એટલે કે પછી આપણે આવે છે વનપ્રસ્થ, એટલે કે 50 થી 75 વર્ષની ઉંમર. જો ભગવાનની કૃપા હોય અને આવું જ્ઞાન આપણને પ્રાપ્ત થઈ જાય તો ભગવાનની કૃપાથી પછી આપણે થોડી ઘણી આપણી ભક્તિમાં ઓર ઊંડી રીતે આપણે પ્રવૃત્ત થઈએ છીએ. અને ત્યાર પછી છે ને આપણે વધારે આપણું ફોકસ અને કન્સન્ટ્રેશન શું ભક્તિમાં પરોવવાના કારણે આપણને વૈરાગ્ય અને વિરક્તિ છે ને ભગવાનની કૃપાથી થાય છે. જે ચીજ પહેલા આપણને બહુ ગમતી હોય પછી ચીજ આપણને ઓછી ગમતી હોય. જેમ કે આપણે ગઈકાલના લાસ્ટ વીકમાં આપણે ક્લાસમાં લીધું હતું ને આપણે નૃત્યનો ઉપર, તો નૃત્ય ઉપર આપણે કેટલું બધું જોયું હતું કે કેટલા બધા આપણા માતાજીને બધાને કેટલો બધો શોખ હતો. પણ એમાં એક બે માતાજી આપણને શું કીધું હતું કે પેલા એ બધો શોખ હતો, હવે અમે બધું મૂકી દીધું. પેલા રાસ ગરબાને માટે હું 9 દિવસ જાતી, હવે કાંઈ ઇન્ટરેસ્ટ નથી, હવે કોઈ શોખ નથી. કોણે કીધું તું માતાજી મને? ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન, મને યાદ નથી નામ. હરે કૃષ્ણ છે આપણી સાથે? મને નામ યાદ નથી આવતું. કોઈકે કીધું તું કે હવે મને જરાય શોખ નથી કેમ. હરે કૃષ્ણ પ્રભુજી. હેતલ માતાજીએ બી કીધું હતું ને મોના માતાજીએ બી કીધું હતું. ઓકે ઓકે, આજે બંને હરે નથી શું? કૃષ્ણ પ્રભુજી, મેં એવું કીધું હતું કે 2 વર્ષ પહેલા હું ઝુંબા કરાવતી હતી, ફિટનેસ ડાન્સ, ઓકે એવું કીધું. ઓકે, તો મારા ખ્યાલથી ચાલો હેતલ માતાજી ને મોના માતાજી નથી શું આજે આપણી સાથે? કઈ વાંધો હરે નહીં. કૃષ્ણ પ્રભુજી. હું હરે જ મોના. મૌલી માતાજીએ કીધું હતું કે પહેલા એક્ટિંગ ને બધું કરતા હતા, હવે એમણે નથી હા છોડી દીધું છે. પ્રભુજી સોરી, એકબીજા જોડે વાત કરતી હતી ને તરત જવાબ ના આપી શકી. ઓકે ઓકે, બરાબર. તો ડેફિનેટલી ઈ શું છે કે પેલા આપણને ઘણી બધી ચીજો એવી ગમતી હોય, કોઈ જેમ કે આપણે પુરુષોનો બી આપણે એક્ઝામ્પલ લઈએ, કોઈને બહુ પૈસા કમાવામાં ઇન્ટરેસ્ટ હોય, પછી આસ્તે આસ્તે બધું આમ છૂટી જાય. કોકને જેમ કે માતાજીનો આપણને એક્ઝામ્પલ મળ્યો, પેલા રાસ ગરબાને બધા બહુ ઇન્ટરેસ્ટ હતો, હવે એટલો નથી. એટલે કે શું છે, જિજ્ઞેશ પ્રભુજી બી શું કે છે, જીવન આઈ યુઝ ટુ ડુ ધેટ. ઓકે જિજ્ઞેશ પ્રભુજી, સરસ. ચાલો કે ભાઈ આ બધું ક્યારે આપણને થાય? ભગવાનની કૃપા થાય ને ત્યારે જ, અને આપણને જ્ઞાન મળે ત્યારે જ. એટલે પછી આપણે જયારે વનપ્રસ્થ એટલે કે 50 થી પછીની જે આપણી ઉંમર હોય ત્યારે આપણે એમાં ભગવાનની આ ભક્તિમાં એમાં પ્રવૃત્ત થઈએ અને પછી આપણને બાકી બધા રીતે આપણને ભૌતિક દુનિયા પ્રત્યે અને આપણા સંસાર પ્રત્યે અને બધા પ્રત્યે આપણને વિરક્તિ અથવા વૈરાગ્ય જાગવા માંડે. અને પછી જો ડેફિનેટલી આપણે ઓર લાંબુ જીવવાના હોઈએ અને જીવીએ તો પછી એક અમુક ટાઈમ આવે છે કે સંન્યાસ. ત્યારે આપણને એક થાય કે ચાલો હવે આ બધું મૂકીને એક અલગ જગ્યાએ જઈએ, ભગવાનના ધામમાં જઈએ અને ભગવાનનું 24 કલાક નામ લઈએ. એવી સ્થિતિ પણ આપણે જાગી શકીએ છીએ જો ભગવાનની કૃપા હોય તો. એટલે કે આ પિક્ચર આપણે એના રીતે કનેક્ટ કર્યું કે ભાઈ આમાં જે બે ચીજ આપણને જાણવા મળી હતી આપણને, એ આ બે રીતે આપણે કનેક્ટ કરી શકીએ છીએ. ઇઝ ધેટ ક્લિયર લલિત પ્રભુજી? હવે થોડો ડિટેલમાં લીધું આપણે, થોડો સારો એવો ટાઈમ લીધો આમાં. યસ પ્રભુજી, યસ પ્રભુજી, ટાઈમ ઘણો ગયો. ઓકે, તો ટૂંકમાં શું છે, બધા પિક્ચરમાં થોડું ઘણું કંઈક ને કંઈક મિનિંગ હોય છે. બધાને અલગ અલગ પ્રકારે યાદ રાખવાની ઓલી હેબિટ હોય છે. જી મોલી માતાજી, આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ પ્રભુજી, અમે ભણતા ને એટલે મારું કમ્યુનિકેશનમાં માસ્ટર્સ છે, એટલે એમાં એવું કહેવાતું એક સેઇંગ છે કે એક વિઝ્યુઅલ છે ને 1000 વર્ડ્સ બરાબર છે. એટલે પેલું સીધું ગળે ઉતરી જાય, જોઈએ ને તો કે અચ્છા આ કહેવા માંગે છે એમ. એટલે હરે કૃષ્ણ. જી સરસ માતાજી. હા, અને આ બધી તો આપણે કહીએ ને કે ભાઈ કોમ્યુનિકેશન અથવા એક આપણે એની ટેકનિક જ છે તમારે કે આપણને છે ને 3 ચીજે બધા આપણા માઇન્ડમાં છે ને જવાના રસ્તા હોય. આપણે જેમ કે આપણે કોઈ ડેસ્ટિનેશનમાં પહોંચવું હોય, આપણે એમાં અલગ અલગ 2-3 રસ્તા હોય ને, અહીંયાથી જઈ શકો, વાંથી જઈ શકો, ત્યાંથી જઈ શકો. કોઈક રસ્તો લાંબો હોય, કોઈક રસ્તો ખાડા ખુબડા વાળો હોય, કોઈક રસ્તો હાઈવે વાળો હોય, બધો હોય આપણે. તો એવી જ રીતે આપણા માઇન્ડમાં પણ છે ને 3 પ્રકારની રીતે હોય. આપણે એને કહેવાય છે વિઝ્યુઅલ, ઓડિટરી અને કહેવાય છે ને કાઇનેસ્થેટિક. એક વિઝ્યુઅલ એટલે કે શું, કોઈ પિક્ચર દેખાડો અને એ પિક્ચર એને યાદ રહી જાય ને ઘણું બધું સમજી જાય. અને ઘણા લોકો શું ઓડિટરી હોય, એટલે કે એને પિક્ચરથી છે ને ઓછું સંભળાય, પણ તમે એને બોલો ને, તમે એને માની લો 10 મિનિટ ભાષણ આપો ને એના ઉપર, એના માઇન્ડમાં તરત ઉતરી જાય, એને સમજાઈ જાય. અને ઘણા માણસોને શું હોય, કાઇનેસ્થેટિક એટલે કે શું, ફિલિંગ દ્વારા સમજે.
હવે એને શું છે, જેમ કે આપણે એક એક્ઝામ્પલ લીધું ને, દાંડિયા રાસનો, ગરબાનો ને બધાનો, આપણે એવી રીતે પૈસા કમાવાનો, તો આ બધી શું છે, એની પોતાની પર્સનલની સાથે ફિલિંગ થાય, એટલે એને કોન્ટેક્ટમાં આવે કે હા જો હું પણ આવી રીતે આમ કરતો હતો પહેલા, હવે આવી રીતે આમ કરું છું. તો એને પિક્ચર ઓછું માઇન્ડમાં ઉતરે, બોલે ઓછું માઇન્ડમાં ઉતરે, પણ જે દાખલો આપ્યો હોય ને એ પ્રમાણે એને તરત માઇન્ડમાં ઉતરી જાય કે હા મારી પણ તો આવી એક વ્યવસ્થા હતી, મને નાનપણમાં આટલો મોટો શોખ હતો, હવે જો અત્યારે કેવો નથી જરાય. એટલે કે અનુભવ અલગ અલગ રસ્તા, અનુભવ પ્રમાણે. બરોબર. તો એવી રીતે અલગ અલગ આપણા માઇન્ડના છે ને હાઈવે છે. કોને કઈ રીતે માઇન્ડમાં ઉતરે એ અલગ રીત છે. એટલે કે શું, જે કોઈ પણ આવી રીતે કોઈ આપણે પબ્લિક સ્પીકિંગમાં કે એમાં ક્યારેક હોય ને, તો જે પ્રેઝન્ટર હોય ને એને તો ઓડિયન્સના ત્રણેય બધાનો ખ્યાલ રાખવો પડે. કોક ચીજ પિક્ચર દેખાડવું પડે, કોક ચીજ બોલવું પડે, કોક ચીજ એવું પર્ટિક્યુલરલી દાખલો આપીને સમજાવવું પડે કે જેથી કરીને બધા ટાઈપના ઓડિયન્સ છે ને એના તરફ આપણે કેપ્ચર કરી શકીએ અને સમજી શકીએ. નહીં તો તમે જોજો, એક પર્ટિક્યુલરલી બોલવામાં જે હોય પ્રેઝન્ટર, એનો એક જ ટાઈપનો સ્ટાઇલ હોય ને, તો પછી બાકી જે એને માની લો વિઝ્યુઅલ હોય, તો જે જોઈને સમજતા એ સમજી જાય, પણ બાકી બે પ્રકારના ઓડિયન્સ છે ને એનાથી કટ ઓફ થઈ જાય, એ અલગ તરાય છે. એના ચાલો આપનું છે ને સમજાતું નથી એટલું કઈ, ચાલો હવે આપણે બીજા ક્લાસમાં જઈએ આપણે. પણ જો કોઈક આવી રીતે કનેક્ટ કરે ને, તો એના ટાઈપમાં શું છે, 3 પ્રકારનું ઓડિયન્સ છે ને એની સાથે આપણે એમાં સામેલ થયેલું રહીએ, ઇન્વોલ્વ થયેલું રહીએ આપણે. એનીવે, આ પાછી થોડુંક બીજું આઉટ ઓફ ધ ટોપિક હતો. આ 52મી ચીજ જોઈએ આપણે, શરણાગત ભક્ત બનવું, એટલે કે શરણાગતિ. તો જેમ આપણે 49મું જોયું ને, આત્મનિવેદન, જેમાં શરીર, મન અને આત્માને આપણે કેવી રીતે આપણે સંપૂર્ણ રીતે આપણે પોતાની જાતને સમર્પિત કરવું છે ઈ, અને આ 52મી ચીજ શરણાગત, બે વચ્ચે શું તફાવત છે પેલા આપણે જોઈ લઈએ. એટલે કે સામગ્રીઓ, એટલે કે આઈટમ નંબર 49 આત્મનિવેદનમાં એ ત્યાગના અર્થમાં છે. એટલે કે બધું આપણું છોડી દેવાનું છે અને બધું ભગવાનને સમર્પિત કરી દેવાનું છે, અર્પિત કરી દેવાનું છે. જ્યારે સામગ્રી 52 એ જે છે શ્રેષ્ઠ વ્યક્તિનો આશ્રય અને આશ્રય લેવાના અર્થમાં છે. આમાં શું છે, આપણે ભગવાનની શરણાગતિ લેવાની છે. આને એક દાખલા દ્વારા આપણે સમજી લઈએ કે જેમ માની લ્યો આપણે એક કોઈ બાળક છે, આપણે હવે એની મમ્મી જે છે એ બીમાર પડી ગઈ. હવે એને એ બીમાર પડી ગઈ તો એને શું છે, ઘણું બધું, માની લો એની મમ્મીને પેરાલિસિસનો એટેક આવ્યો. હવે પોતે ત્યારે ભણતો હતો, એની એક્ઝામ હતી, એના ક્લાસ હતા, બધું હતું, પણ એને સંજોગ બન્યા એવા કે માની લો એને મમ્મીની સાથે એને ટ્રીટમેન્ટ માટે કોઈક અલગ જગ્યાએ જવું પડે. ત્યારે એ બાળકે શું કરવું પડે, એનું બધું છોડી દેવું પડે ને. મારું ભણવાનું છોડ, માની લો એને 6-8 મહિના ત્યાં ટ્રીટમેન્ટ માટે રહેવું પડ્યું. પોતે પોતાની કેર કરવી પડી ને માતાની. એને બધું, એની એક્ઝામ હતી, બધું છોડી દીધું, પોતાનું કેરિયર ભૂલી ગયો, બહુ ઇમ્પોર્ટન્ટ ઓલું હતું. એમાં માની લો સાથે સાથે એનું કોઈક ઇન્ટરવ્યુ કે કાંઈ બી હોય, જોબ હોય, આ હોય તે હોય, બધું છોડી છાડીને એને શું વિચાર્યું, પહેલા મારી માતાની મારે કેર કરવી છે, એને મારે સંભાળવાની છે, બસ. એટલે કે ઈ થઈ ગયું આપણે 49મી આઈટમ, આત્મનિવેદન તરીકે. બધું છોડી છાડીને ભગવાનને જે જોવે છે, ભગવાનને જે ચાહે છે, એના માટે હું વયો જાઉં, બસ. અને બીજું અહીંયા શું છે, શરણાગતિ. હવે આપણે બીજી સિચ્યુએશન લઈએ. માની લ્યો એ જ બાળકની લાઈફમાં કંઈક એવો પ્રોબ્લેમ આવ્યો, કોઈ ડિફિકલ્ટી આવી. માની લ્યો એનો બિઝનેસ બહુ ઠપ થઈ ગયો અને નથી સમજાતું કે શું કરવું, લાઈફમાં ડિપ્રેશન ને આવી ગયું. ત્યારે શું, ભલે એની માતા એને ત્યારે એટલી મદદ નથી કરવાની, પણ માતાના આશ્રયમાં જઈને, મમ્મી ખબર નથી પડતી લાઈફમાં કેમ થઈ ગયું, શું થઈ ગયું. માતા છે ને ખાલી એના ઉપર હાથ મૂકશે ને, બેટા કાંઈ વાંધો નહીં, બધું સારું થઈ જશે, બસ બધું સારું થઈ જશે, થોડી હિંમત રાખ, બસ. તો એ કેવી રીતે આશ્રય લે છે માતાનો, અને માતા એને ખાલી સાંત્વના આપે છે, પણ કેટલી એને ટાળ મળે છે, કેટલી એને ઠંડક લાગે છે, કેટલું એને આમ સંતોષ થાય છે પોતાના જીવનમાં. તો આ બે ચીજ ફરક છે આપણે 49મી આઈટમમાં આપણે આત્મનિવેદન, અને આ 52મી આઈટમમાં શરણાગતિમાં. અને શરણાગતિ આપણે જાણીએ છીએ કે ભગવાનની શરણાગતિ 4 પ્રકારના લોકો કેવી રીતે લે છે. તમે આપણે પોતાની જાતને પણ કનેક્ટ કરી શકીએ છીએ કે આપણે ભગવાનની શરણાગતિ કેવી રીતે લીધેલી છે. કે એટલે કે ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે આત્મસમર્પિત એક આખી અલગ ચીજ છે અને શરણાગતિ ભગવાનની આખી એક અલગ ચીજ છે. બંનેમાં આમ કહીને કે આમ જોવા જાવ ને તો આસમાન જમીનનો ફરક છે. પણ ઘણા લોકો છે ને આપણે ઘણી રીતે આને કન્ફ્યુઝ કરે છે આપણે. તો એવી રીતે નરસિંહ પુરાણમાં ભગવાન નરસિંહદેવ પોતે કહે છે કે જો મારો આશ્રય લેશે તેને હું હંમેશા રક્ષણ કરીશ. ભગવાને પોતે આપણને કીધેલું છે 9મા અધ્યાયમાં, મારા ભક્તોનું રક્ષણ કરું છું અને એની પાસે જેને જોવે છે એની જરૂરિયાત પૂરી પાડું છું. ભગવાન તો વચનથી બંધાયેલા જ છે આપણે. તો આપણે જો આવી ભાવનાથી આપણે શરણાગતિ લઈએ ને,
કે ભાઈ સંપૂર્ણ જ્ઞાન લઈ અને આપણે કઈ માયગા કર્યા વગર, કોઈ તકલીફ આપણી દૂર કર્યા વગર અને એવી રીતે પછી આપણે સમર્પિત થઈએ અને થોડું ઘણું આપણે મિક્સ એન્ડ મેચ કરીને જો કમ્બાઇન્ડ કરીએ ને આપણે, તો આપણને શુદ્ધ ભક્તિમાં આગળ વધવા માટે છે ને બહુ મદદરૂપ થાય છે. આપણે કઈ આશા અને અપેક્ષા નહીં રાખવાની, એવા ભાવથી શરણાગતિ લેવાની અને પછી શું, જે કાંઈ પણ આપણી પાસે જે છે એ બધું ભગવાનનું છે, ભગવાન જ એના માલિક છે, બસ એવી ટાઈપથી પછી આપણે સમર્પિત કરી દેવાનું. બસ થોડું ઘણું ઈઝી થઈ જશે આપણા માટે. 53મી ચીજ તુલસીની સેવા કરવી. આ ચીજ આપણે ઓલરેડી જાણીએ છીએ આપણે, અને એના માટે પણ સ્કંદ પુરાણમાં આપણને રેફરન્સ મળે છે કે તુલસી સર્વ રીતે શુભ છે. જો વ્યક્તિ દર્શન, સ્પર્શ, સ્મરણ, વંદન, શ્રવણ તથા તુલસીનું રોપણ કરે તો તે હંમેશા સારું છે. જો કોઈ માણસ આ રીતે તુલસીની સેવા કરે છે તો તે કાયમ માટે વૈકુંઠ લોકમાં રહે છે. આપણા ડેફિનેટલી સાધના ચાર્ટમાં આપણે સવારના પૂરમાં તુલસી પૂજા અને તુલસી આરતી છે જ, તો એ પણ આપણે ડેફિનેટલી કરીએ છીએ. હવે આપણે અહીંયા 11મો અધ્યાય આ રીતે કમ્પ્લીટ થાય છે અને 12મો અધ્યાય જે જોઈએ આપણે, આના જ પ્રક્રિયા આપણે ચાલુ રહેશે. થોડું ઘણું અલગ અલગ અધ્યાય પ્રમાણે ડિવિઝન કરેલું છે. અહીંયા આપણે 54મી પ્રક્રિયા છે કે પ્રમાણભૂત શાસ્ત્રોનું શ્રવણ કરવું. તો આમાં સૌથી પહેલો પ્રશ્ન એ થાય છે કે પ્રમાણભૂત શાસ્ત્રો એટલે કે ઓથોરાઇઝ્ડ સ્ક્રિપ્ચર્સ આપણા ક્યાં ક્યાં છે. ઓકે, જિગ્નેશ પ્રભુજી લિંક મૂકી દીધી છે, એટેન્ડન્સ લિંક, તો ભરી લેજો, બધાને વિનંતી છે. તો પ્રમાણભૂત શાસ્ત્રોના ડેફિનેશનના સંદર્ભમાં આપણે શ્રીલ રૂપ ગોસ્વામીના મત અનુસાર કહે છે આપણને કે જે પુસ્તક ભક્તિમય સેવાના સાચા માર્ગ પર જ્ઞાન આપે છે તે પ્રમાણભૂત શાસ્ત્ર છે. શું કામે આને પ્રમાણભૂત શાસ્ત્ર કહેવામાં આવેલા છે? તો કે આપણો મેઇન નેચર શું છે? આપણા આત્માનો ભગવાનના દાસ તરીકે રહેવાનો, અને દાસ તરીકે આપણી મેઇન ડ્યુટી શું છે? ભગવાનની ભક્તિ કરવાની, ભગવાનની સેવા કરવાની. એટલે કે જે શાસ્ત્રમાંથી આપણને આ ચીજનું જો જ્ઞાન મળતું હોય ને, જે આપણું મેઇન ચીજ છે એને જ આપણે પ્રમાણભૂત શાસ્ત્ર કહી શકીએ. બાકી જો આ ચીજનું જ્ઞાન આપણને કોઈ શાસ્ત્રમાંથી ન મળતું હોય તો એ પ્રમાણભૂત શાસ્ત્ર ન જ કહેવાય. ગમે તેટલું સારું પુસ્તક હોય, ગમે તેટલું બેસ્ટ સેલિંગ પુસ્તક હોય, ગમે તેટલો એનો ઓથર મોટો હોય, પણ જો આ ચીજનું આપણને જ્ઞાન ન મળતું હોય તો એ આપણા ભક્તિ માર્ગ માટે આપણે પ્રમાણભૂત શાસ્ત્ર નથી. પછી શું થઈ જાય છે? લૌકિક શાસ્ત્ર થઈ જાય છે કે કંઈક ને કંઈક આપણને ભૌતિક દુનિયામાંથી એમાંથી બેનિફિટ મળતા હશે એટલા માટે એટલું બેસ્ટ સેલિંગ છે ને બધું છે. આપણે પ્રમાણભૂત શાસ્ત્રોને કેવી રીતે સેવા આપી શકીએ? એટલે કે જે આપણા આવા ઓથોરાઇઝ્ડ સ્ક્રિપ્ચર્સ છે એને આપણે કેવી રીતે આપણે એની સેવા આપવાનો મતલબ શું છે? એને આપણે પૂજનીય બનાવી શકીએ. તો સ્કંદ પુરાણ અનુસાર આપણે એને વાંચવા જોઈએ, ઘરે રાખવા જોઈએ, પ્રણામ કરવા જોઈએ, પૂજા કરવી જોઈએ. લખાણ, જો કોઈને લખવાનો શોખ હોય અને સારી એવી પ્રભુત્વ ધરાવતા હોય તો ડેફિનેટલી આવા પુસ્તકો લખી બી શકીએ આપણે. જેમ કે શ્રીલા પ્રભુપાદજી કેટલા બધા પુસ્તકો લખ્યા, કેટલા બધા પુસ્તકોનું અનુવાદ બી કર્યું, કેટલા બધા પુસ્તકોનું પોતાની ભાષામાં, જેમ કે આપણે ભક્તિ રસામૃત સિંધુ લઈએ છીએ આપણે પોતાની ભાષામાં એને કેવી રીતે સરસ રીતે આપણને કન્વર્ટ કરીને આપેલું છે, જે આપણે સનાતન ગોસ્વામી અને જીવ ગોસ્વામી દ્વારા લખાયેલું છે. આપણને કેવી રીતે સરસ રીતે પ્રસ્તુત કરેલું છે, જેથી કરીને એનો લાભ આપણે લઈએ છીએ. આપણે એટલે કે લખી બી શકીએ છીએ. આપણે લખવામાં મિનિંગમાં શું છે? એવું જરૂરી નથી કે પુસ્તક જ લખવું. ઘણા લોકોને શું છે કે કંઈક ને કંઈક એવી સમાજમાં ને એમાં કોઈક એવી મેગેઝિન ચાલતી હોય ને, વીકલી છે, ફોર્ટનાઇટલી છે, મંથલી છે, એમાં પોતાના આર્ટિકલ બી આપી શકીએ છીએ. તો એ પણ લખાણમાં આવી જાય આપણે, અને પોતે પ્રસ્તુત કરી શકીએ છીએ જો આવી રીતે એનું લખાણ ઉપર પ્રભુત્વ હોય તો. આરતી ઉતારવી, વિગ્રહની પૂજા કરવી, એટલે કે વિગ્રહની સાથે સાથે આપણે આવા પુસ્તકોને રાખી શકીએ છીએ અને એની પણ આરતી ને પૂજા આપણે એઝ ગુડ એઝ વિગ્રહની જેમ કરતા હોઈએ આપણે એની કરી શકીએ છીએ. આપણે જેમ કે આપણે ગ્રંથરાજ ભાગવત કહેવાય છે, એને આપણે પૂજાની રીતે આપણે જ કરીએ છીએ. તો કયું શાસ્ત્ર શ્રેષ્ઠ છે? તો કે શ્રીમદ ભાગવતમ જે છે એ તમામ વેદાંતોનો સાર છે. અને બાકી બધા સંદર્ભમાં બી પણ આપણે જે લોકોને ટાઈમ હોય અને વાંચી શકતા હોય, સમજી શકતા હોય, આ બધા આપણા જે શાસ્ત્રો છે, ઉપનિષદો છે, વેદો છે, આપણે રામાયણ, મહાભારત, પછી આપણે બધા પુરાણો છે. જેમ કે અત્યારે હમણાં શ્રાદ્ધ પક્ષ ચાલે છે, તો શ્રાદ્ધ પક્ષમાં કયું પુરાણ વંચાય? આપણે કોણ કહેશે મને? ગરુડ પુરાણ. ગરુડ પુરાણ, બરોબર. કેટલા અધ્યાય છે માતાજી ગરુડ પુરાણના? આઈ થિંક 17. જી હા, વાંચ્યું નથી પણ એવું ખ્યાલ છે એટલા માટે પ્રભુજી. ઓકે, જી હા, 17 અધ્યાય છે.
કારણ કે આપણે જોજો શ્રાદ્ધ પક્ષ શું છે નોર્મલી 16 થી 17 દિવસના હોય છે આપણે, તો એ દરેક દિવસે એક અધ્યાય આપણે વાંચી શકીએ છીએ અને આપણે એનો જ્ઞાન મેળવી શકીએ છીએ. અને શ્રાદ્ધમાં પણ આપણે ગરુડ પુરાણ વાંચવું પણ બહુ આપણે મહત્વનું છે. ઇવન આપણા પિતૃનું પણ તર્પણ થાય છે, એ લોકોને પણ આપણને સારું દે છે. પછી આવે છે આપણે 55મી ચીજ એટલે કે મથુરામાં નિવાસ. વરાહ પુરાણમાં ભગવાન વરાહ પૃથ્વીવાસીઓને કહે છે, જે મનુષ્ય મથુરા સિવાય અન્ય સ્થાનો પ્રત્યે આકર્ષણ રાખે છે તે જરૂર માયાના મોહમાં સપડાઈ જશે. હવે આપણે ઓલરેડી જાણી ગયા છીએ કે ભાઈ ભગવાનના જે બધા ધામ છે, મથુરા, વૃંદાવન, ગોકુલ, બરસાના, ગિરિરાજ, ગોવર્ધન, પછી આપણે ચારધામ યાત્રા લઈએ, જગન્નાથપુરી લઈએ, દ્વારકા લઈએ, આ બધા શું છે ભગવાનના ધામ છે. અહીંયા એક મથુરા આપણે સિમ્બોલિક રીતે છે, પણ ડેફિનેટલી એમનું પણ મહત્વ અલગ છે, અને આ બધા ધામોનો પણ આપણે એનો લાભ લઈ શકીએ છીએ આપણે. તો આપણને આ બધા ધામમાં જવાનું છે ને એક અનેરું આકર્ષણ હોવું જોઈએ આપણને. આપણે ઘણીવાર આપણા ધામમાં ને બધામાં જઈએ છીએ, પણ જ્યાં સુધી આપણને આ બધું જ્ઞાન ન હોય, જ્યાં સુધી ન સમજાણું હોય, ત્યાં સુધી છે ને આપણો ત્યાં જવાનો ભાવ અલગ હોય છે. અને એકવાર આપણે એની મુલાકાત લઈ લઈએ અને આ જ્ઞાન આપણને આવી જાય, પછી છે ને આપણને પાછો અલગ ઇન્ટરેસ્ટ આપણને જાગે છે કે ના, હવે આ રીતે મારી ધામમાં જોવા જવું છે. ઇન્ક્લુડિંગ એમાં માયાપુર પણ આવી ગયું. આપણે જેમ કે આવતા મહિને માયાપુરની યાત્રા બી થવાની છે, આપણે ઇસ્કોન મંગળુરી દ્વારા જ આપણે આયોજિત છે. અને એવી જ રીતે આની પહેલા પણ આપણે ઘણી બધી યાત્રાઓ યોજેલી છે આપણે ઇસ્કોન મંગળુરી દ્વારા, અને ઘણા લોકો આપણા ભક્તો એમાં લાભ બી લીધેલો હશે. એટલે કે આ બધા ભગવાનના ધામમાં જવા માટે છે ને આપણે આ જ્ઞાન મેળવ્યા પછી જો આપણે જઈએ અને ઈ ભાવથી જઈએ ને, તો આપણે કહીએ ને કે ભાઈ પહેલા આપણે ધામની મુલાકાત લીધી હોય, આપણે ધામને વિઝિટ કર્યું હોય, કંઈક અલગ ભાવથી આપણે, કારણ કે આ બધું એટલું ડિટેલમાં જાણતા ન હોઈએ. પણ જ્યારે આવું જ્ઞાન જાણીને પછી આપણે જે ધામમાં જઈએ ને આપણે, તો છે ને ધામ આપણી છે ને આપણી વિઝિટ લે, ધામ આપણી સામે છે ને પ્રગટ થાય, અથવા આપણને બધા નવા સ્થળો અને અલગ અલગ સ્થળોએ જવાને આપણને પ્રેરણા મળે અને આપણને આપણી ઈચ્છા થાય અને આપણે જઈ શકીએ. એટલે કે આપણે કહે ને કે ઓર એક્સપ્લોર કર્યું. જેમ કે આપણે ઘણીવાર આપણે શું છે ટીવીમાં જોજો તમે, એવા કોઈ ફરવાના સ્થળ ઉપર છે ને સરસ મજાનું આખું પ્રેઝન્ટેશન ને બધું આવતું હોય, તો એમાં એ લોકો શું વર્ડ યુઝ કરે છે? એક્સપ્લોર કરવું. આપણે એને ત્યાં જઈને છે ને આપણે રીતસરનું જોવું, સાંભળવું, માણવું, અનુભવવું, એને આપણે અનુભૂતિ કરવી, આપણી મેમોરીમાં ઉતારવી, એ મેમોરીને આપણે પાછી લઈ આવવી, એવા બધાને આપણે કરીએ ને ત્યારે આપણે ટ્રુ સેન્સમાં આપણે ડેસ્ટિનેશન છે ને એને એક્સપ્લોર કર્યું કહેવાય. નહીં તો શું છે, જેમ આપણે ડોક્ટર કે વિઝિટે આવે ને આપણે ઘરમાં, ખાલી ઉપર ચેક કરીને પાછા વયા જાય. આપણે કહીએ ને ડોક્ટર વિઝિટ આવશો, તમે ઘરે આવશો, તો છે ને એના જેવું થાય છે. આપણે ધામમાં જઈએ, આપણે એક ડોક્ટરની જેમ, એક્સપર્ટની જેમ ત્યાં વિઝિટ મારીને આપણે આવતા રહીએ, પણ આપણને કોઈ જાતનો કઈ લાભ થતો નથી. પણ આપણે ટ્રુ સેન્સમાં છે ને ત્યાં જઈને આપણે એને એક્સપ્લોર કરવાનું છે. આપણે તેના સંદર્ભમાં પણ બ્રહ્માંડ પુરાણમાં કહેવાયેલું છે, ફક્ત મથુરાને સ્પર્શ કરવાથી ત્રિલોકના સર્વ તીર્થધામોની યાત્રા કરવાની બધું ફળ મળી જાય છે. આપણે એટલે કે ત્રણેય લોકમાં જેટલા તીર્થ સ્થળો છે, જો ખાલી અને ખાલી મથુરામાં જો આપણે એનો સ્પર્શ કરીએ, અને પણ આપણે આધ્યાત્મિક રીતે સ્પર્શ કરવાનો, આપણે એને એક્સપ્લોર કરવાનું છે, તો આપણને બધાનું ફળ મળી ગયેલું ગણાય છે. પછી આવે છે આપણે ભક્તોની સેવા કરવી. પદ્મ પુરાણમાં શિવજી પાર્વતીને કહે છે, બધી પદ્ધતિઓમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની સેવા શ્રેષ્ઠ છે. નો ડાઉટ ભગવાનની સેવા કરવી જોઈએ, પણ તેમ છતાં ભગવાન શંકર એની પત્ની પાર્વતી માતાને કહે છે, તેમ છતાં ભગવાનના ભક્તોની સેવા તેના કરતા શ્રેષ્ઠ છે. આપણે જાણીએ છીએ કે ભાઈ ભગવાનના સૌથી મોટા જો વૈષ્ણવ હોય તો એ શિવજી છે. અને શિવજી પોતે એની પત્નીને કહે છે, પાર્વતી માતાને, કે ભાઈ ભગવાનના ભક્તોની સેવા કરવી ભગવાનના સેવા કરતા પણ વધારે શ્રેષ્ઠ છે. તેના સંદર્ભમાં શ્રીમદ ભાગવતમમાં બી કહેવામાં આવેલું છે કે હું ભક્તોનો સાચો સેવક બનવા ઈચ્છું છું, કારણ કે તેમની સેવાથી શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે. બીજું શ્રીમદ ભાગવતમના પહેલા સ્કંદમાં છે, આપણે માત્ર ભક્તના દર્શન કરવાથી, તેમના ચરણ સ્પર્શ કરવાથી અથવા આસન અર્પણ કરવાથી બધા પાપો ધોવાઈ જાય છે. આવા વૈષ્ણવોના સ્મરણથી પણ માણસ પોતાના પરિવાર સહિત પવિત્ર થઈ જાય છે. તો પછી આવા ભક્તોની સેવા કરીને ફળની તો શું વાત કરવી. હજી આદિ પુરાણમાં કહેવામાં આવેલું છે, ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ,
જે મારો ભક્ત હોવાનો દાવો કરે છે તે મારો ભક્ત નથી. હવે અહીંયા ભગવાન શું કહે છે પાછું જુઓ. ઘણા લોકો કહે છે કે હું ભગવાનનો બહુ મોટો ભક્ત છું, તો ભગવાન તો એના માટે કહે છે કે ભાઈ મારો સાચો ભક્ત નથી, પણ જે મારા ભક્તનો ભક્ત હોવાનો દાવો કરે છે તે જ મારો સાચો ભક્ત છે. આપણે જો ભગવાન પણ એ રીતે કહેતા હોય અને શંકર ભગવાન પણ પાર્વતી માતાની કહેતા હોય તો આપણે સમજી શકીએ છીએ કે ભાઈ દાસનું દાસ આપણે જો બનીએ અને એવી રીતે ભક્તોના ભક્ત આપણે બનીએ તો આપણને કેટલો લાભ થાય. આપણે આના સંદર્ભમાં છે ને કે આપણે એક્ઝામ્પલ લઈએ, જેમ કે શું છે કે ભાઈ આપણે ઘરનું આપણે એક્ઝામ્પલ લઈએ. માની લો બાળકને એની માતા સાથે બહુ એટેચમેન્ટ ને બધું હોય. આપણે હવે માતા એની ઘણી બધી જરૂરિયાતોને પૂરી કરતી હોય અને બધી જરૂરિયાતો શું અલ્ટિમેટલી તો પિતા દ્વારા જ થતી હોય. પિતા જ બધું માતાને આપતા કરતા હોય કે જા બેટાને જે જોવે છે આપ છે તે છે બધું પૂરું કરી લે. હવે એ જે બાળકને જે છે એ બાળકને માતા સાથે કેટલું બધું એટેચમેન્ટ થઈ ગયું હોય અને એને શું લાગતું હોય કે બધી મારી જરૂરિયાત શું છે આજ પૂરી કરે છે, મારી માતા જ પૂરી કરે છે. પણ ઇનડાયરેક્ટલી આપણે બધી જરૂરિયાતો પિતા દ્વારા પૂરી થાય છે. તો એવું જ છે ને આપણે ભક્તોનું છે. આપણે હોઈ શકીએ જેમ બાળક હોય એ ડાયરેક્ટલી એના પિતા પાસે જવા માટે કેટલો ગભરાતો હોય. પપ્પાને જેને કહે ને પપ્પા મને આ ચીજ જોવે છે, ઘણી વાર એને નો બી મળે, પપ્પા ના બી પાડી દે એને. પણ એ જ ચીજ જો એની માતા પાસે જાય, માતા કેવી રીતે એને સરસ રીતે લઈ દે. ઘણી વાર પોતાના બજેટમાં નો બી આવતું હોય તો એ મમ્મી છે ને એ પપ્પાને સમજાવી દે કે ભાઈ છોકરાને જોવે છે ને માગે છે ને આપી દો ને આવી રીતે. તો એવી જ રીતે છે ને આપણે પણ જો ભક્ત પાસે જઈએ અને ભક્ત થકી જો આપણી માગણી અથવા આપણી ડિમાન્ડ ભગવાન પાસે પહોંચી હોય ને તો પછી ભગવાન છે ને ક્યારેય ના નથી પાડી શકતા. એ ભક્ત છે ને આપણા બિહાફમાં છે ને ગમે તે રીતે એ ભગવાનને મનાવી લે છે ને આપણી માગણીની પૂરી થઈ જાય છે. એટલે અહીંયા ટૂંકમાં માગણીને બધાનો મતલબ નથી કે આપણે અર્થાર્થી અને દુઃખી તરીકે આપણે કોઈ ભક્તોનો એવો સહારો લેવાનો અને એને મીડિયમ બનાવીને આપણે આપણી માગણી પૂરી કરવાની. પણ કહેવાનો મતલબ શું છે અહીંયા ભક્તિભાવમાં આપણે કે ભાઈ ઘણી વાર એવું શું છે જેમ કે રાધા રાણીની આપણે ભક્તિ કરીએ તો રાધા રાણી છે ને આપણો સંદેશો ભગવાનને પહોંચાડશે અને ભગવાન પછી છે ને રાધા રાણીનું કેવું કદી ટાળી નથી શકતા. એ બાધ્ય થઈ જશે ભગવાનને એટલે કે ભક્તની જરૂરિયાતો પૂરી કરવા માટે. ટૂંકમાં એટલે કે ભાઈ આપણે જેમ કે રાધા રાણીનો સહારો લઈએ અને એની આપણે ભક્તિમાને પ્રવૃત્ત થઈએ, આવા કોઈ આપણને શુદ્ધ ભક્તોનો સહારો મળી જાય, સંગ મળી જાય, એની આપણે સેવા કરીએ તો પણ છે ને આપણે ભગવાનને સેવા કરવા બરાબર છે આપણે અને એનાથી ઉત્તમ પણ છે જેમ પ્રમાણે ભગવાન શંકર કહે છે. અને એ પ્રમાણે ભગવાન કૃષ્ણ પણ જે પ્રમાણે કહે છે જે મારા ભક્તનો ભક્ત જે છે એ મારો સાચો ભક્ત છે. એટલે કે ભક્તની સેવા કરવા છે ને આપણા માટે બહુ ઈઝી થઈ શકે છે આપણે. અને આવા ભક્તો ક્યારેક આપણને મળી જાય તો આપણે સદભાગી આપણને સમજવું જોઈએ, એની સેવા કરવાનો મોકો મળે તો. પછી 57મી ચીજ છે પોતાની સ્થિતિ અનુસાર ભગવાનની સેવા કરવી. ડેફિનેટલી આપણે આમાં તમારે કંઈ કહેવા જેવું છે જ નહીં. આપણે બધા આપણે પોતાની સ્થિતિ પ્રમાણે જ કરીએ છીએ. આપણે કંઈ એક્સ્ટ્રા એફર્ટ બિયોન્ડ આપણે 100% આપણે આપવાની કોશિશ કરતા જ નથી. આપણી પાસે કોઈ આવે ને માગે ને મારી પરિસ્થિતિ અત્યારે છે, મારી સ્થિતિ આટલી છે, મારી ઈચ્છા અત્યારે આટલી છે, અત્યારે તો આટલું કરી શકીએ, પહેલા જ આપણી સ્થિતિ આવી જ જાય છે એમાં. એટલે પદ્મપુરાણમાં કહેવાયું છે કે દરેક માણસે પોતાની આર્થિક સ્થિતિ પ્રમાણે ભગવાનના તહેવારો ઉજવવા જોઈએ. ડેફિનેટલી આપણે બધા પોતપોતાના આપણા બજેટ પ્રમાણે ને એના પ્રમાણે જ આપણે ભગવાનની સેવા ને બધું કરીએ છીએ આપણે. અને એમાં પણ શું છે એક હજી બીજો દાખલો આપું. જેમ કે માની લો કોઈ યાત્રા હોય ને તો યાત્રામાં ઘણા બધા ઓપ્શન્સ હોય આપણને. આ પેકેજ છે, ઓલું પેકેજ છે, આ પેકેજ છે. આપણે છે ને આપણે પેકેજ કેવી રીતે ચૂઝ કરીએ ખબર છે? કે એમાં સૌથી વધારે બેનિફિટ છે, સગવડ શેમાં છે અને મારા બજેટમાં આવી જાય છે. જી ધૃતિ માતાજી આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ પ્રભુજી. એવું કહેવાય કે ચાદર હોય એટલા પગ પોળા કરવા. ચાદર એટલે પગ પોળા કરવા. પણ આના સંદર્ભમાં છે ને હું જે દાખલો આપવા માંગી રહ્યો હતો એમાં આપણે બીજી રીતે આપણે કહી શકીએ. જેમ કે માનીને 3 ટાઈપના પેકેજ છે, કોઈ કઈ જગ્યાએ જવું છે. ડિલક્સ, પછી ઇકોનોમી અને એક બજેટ. આપણે એક નામ આપી દઈએ કેવી રીતે. આપણે જોઈએ કે ડિલક્સમાં આટલા રૂપિયા લાગશે પણ આ ચીજ મળે છે. હવે આ ચીજ નહીં મળે ને મને આમાં ઇકોનોમી પેકેજમાં નહીં હશે ને મને ચાલ્યું જશે, પૈસા તો આટલા ઓછા લાગશે ને. એટલે કે આપણે એ રીતે માની લો ઇકોનોમી પેકેજ ચૂઝ કર્યું. પણ હવે માની લો કોઈકની સ્થિતિ છે કે ડિલક્સ પેકેજ ચૂઝ કરી શકે છે. પણ હવે એ જ્યારે એમ વિચારે ને કે ડિલક્સ પેકેજમાં મને આ ચીજ આ સુવિધા મળે છે
અને આ ચીજ સુવિધા વગર મને ઇકોનોમી પેકેજમાં બી ચાલી શકે એમ છે. માની લો એની વૈરાગ્ય અને વિરક્તિ હવે કેળવાઈ ગઈ છે, તો એ તરત શું વિચારશે કે હું ઇકોનોમી પેકેજ જ લઈશ અને એ ચીજ વસ્તુ વગર હું ચલાવીશ, પણ જે ડિફરન્સ છે ને ડિલક્સ પેકેજ અને ઇકોનોમીના પેકેજનો, એ હું છે ને તરત ડોનેટ કરીશ અથવા તો કે કેવા સારા માર્ગે વાપરીશ. જો આવી ભાવના આપણે વિચારીએ ને તો આપણો છે ને આપણા વૈરાગ્ય અને વિરક્તિમાં આપણને મદદ થાય, ભક્તિમાં આપણને આગળ મદદ થાય. પણ બાકી માની લો આપણે ડિલક્સ આપણે એફોર્ડ કરી શકીએ છીએ અને ડિલક્સ આપણે એન્જોય કર્યું, તો આપણે કહી શકીએ ને એક રીતે આપણે ઇન્દ્રિય તૃપ્તિ થઈ ગઈ. આપણે યાત્રાનો બેનિફિટ લીધો, બધું કર્યું, પણ ટ્રુ સેન્સમાં જોવા જઈએ, આપણે અંદર ભાવનાથી આપણે જોવા જઈએ તો આપણે તો આપણી ઇન્દ્રિય તૃપ્તિ કરી ને. આપણને ડિલક્સ પેકેજ હતું, આપણા બજેટમાં આવી ગયું, સરસ મજાની એન્જોય મળ્યું, બેનિફિટ મળ્યો, બધું કર્યું, ચાલો આપણે કરી લઈએ, વયા જઈએ. ત્યાં જઈને આપણે ભલે ભગવાનની ભક્તિને બધું કર્યું હશે, આપણો ભાવ બી હતો, પણ અંદર ખાનેથી આપણી એ સેન્સ એન્જોયમેન્ટ જ થયું. આપણે કે આપણે આપણી સગવડ જોઈ, આપણી વ્યવસ્થા જોઈ અને આપણી સ્થિતિ જોઈ. પહેલા પ્રાયોરિટી આપણે એને આપી, આપણે ડિલક્સ પેકેજ ચૂઝ કર્યું, આપણે જઈને યાત્રા કરીને આવતા રહ્યા અને આપણને આનંદ મળ્યો. પણ જો કોઈ આવી રીતે ભાવનાથી કરે ને તો આપણે કહી શકીએ કે ભાઈ હા, એ વિરક્તિ અને વૈરાગ્ય કેળવેલો છે અને જેની પાસે સ્થિતિ છે એ રીતે એને દાન પણ આપેલું છે, બધું કરેલું છે. જસ્ટ એક એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ છીએ, કોઈ આપણે ઓલું નથી આપણે કનેક્ટ કરવાનું. પછી 58માં ચીજ આપણે કે ભાઈ કાર્તિક માસમાં ભક્તિમય સેવા. ડેફિનેટલી હવે કાર્તિક માસ આવવાનો છે, બહુ દૂર નથી. આપણે દિવાળી પછી કાર્તિક માસ શરૂ થવાનો જ છે આપણે, અને એનું પણ મહત્વ આપણે જાણીએ છીએ, દામોદર માસ તરીકે આપણે જાણીએ છીએ. તો પદ્મ પુરાણમાં કહેવાય છે કે ભગવાન મુક્તિ અથવા ભૌતિક સુખ આપી શકે છે, પરંતુ ભક્તોની નાની સાધના, ખાસ કરીને મથુરામાં કાર્તક માસમાં જે કરવામાં આવે છે, તેથી ભક્તો ભગવાનની શુદ્ધ ભક્તિ સિવાય કંઈ જ અપેક્ષા રાખતા નથી. એટલે કે દામોદર માસમાં છે ને આપણે કે જેમ ભગવાન આપણને ઓલું બાય વન ગેટ વન નહીં, પણ આપણે બાય વન ગેટ અનલિમિટેડ, એના જેવી આપણને વ્યવસ્થા છે. તમે નાની સરખી બી સેવા કરશો ભગવાનની તો પણ એનો અનેક ગણું મળશે. આપણે કોઈ દી વિચાર્યું બી ન પણ હોઈએ. એટલે કે જો આપણે થોડી ઘણી પણ આપણે આવી રીતે ભગવાનની સેવા કરીએ અને ભગવાન પાસે ખાલી શુદ્ધ ભક્તિની જો આપણે યાચના કરીએ ને તો પણ કદાચ ભગવાન આપણને આપી શકે છે. બધા તહેવારો વચ્ચે ખાસ પરિક્રમા, કીર્તન, શ્રવણ, એટલે કે કાર્તિક માસને ખાસ કહેવામાં આવે છે. એમાં આપણે પરિક્રમા કરી શકીએ, કીર્તનનો લાભ લઈ શકીએ, શ્રવણ વગેરેમાં વધારો કરી શકીએ, 16 માળાની બદલે આપણે વધારી બી શકીએ એની સંખ્યા. આપણે દામોદર સ્વરૂપની વિશિષ્ટ પૂજા કરવામાં આવે છે. આ બધું ચીજ આપણે જાણીએ છીએ, કારણ કે આમાંથી ઘણા બધા ભક્તો જે આપણે હશે 1-2 વર્ષથી વધારે જોડાયેલા હશે આપણે, અને દામોદર માસની બધાનું શું મહત્વ છે એમાંથી કદાચ 1-2 અનુભવ બી કરેલા હશે આપણે. પછી આપણે 59મી ચીજ એટલે કે ઉત્સવો યોજીને ભગવાનની લીલાઓની ઉજવણી કરવી. ભવિષ્ય પુરાણ મુજબ માણસ ભગવાનનો જન્મદિવસ અને તેના જેવા ઉત્સવની ઉજવણી કરીને પ્રભુને પ્રસન્ન કરે છે અને ભગવાનનો પ્રિય બની શકે છે. ડેફિનેટલી જન્માષ્ટમી આપણે હમણાં ગઈ, ગોવર્ધન લીલા છે, પ્લસ આપણે જે આગલી સ્લાઇડમાં જોયું કાર્તક માસ આવવાનો છે. આ રીતે બધામાં આપણે જેટલી થાય એટલી બધી આપણે ઉજવણી, સેલિબ્રેશન ને બધાનો આપણે લાભ લઈ શકીએ છીએ આપણે, અને ભગવાનના પ્રિય બની શકીએ છીએ. એટલે કે પ્રિય બનવાનો મતલબ શું કે ભાઈ આપણે શુદ્ધ ભક્તિ આપણને પ્રાપ્ત થાય. બસ શુદ્ધ ભક્તિમાં જેટલા બને એટલા આપણે આગળ વધીએ એ જ આપણી મહત્વાકાંક્ષા હોઈ શકે. પછી હવે 60 થી 64 જે છે, એટલે કે છેલ્લી જે 5 પ્રક્રિયા જે છે, એમાં બહુ જ આપણે સૌથી શક્તિશાળી રીતો જેનો દ્વારા આપણે બિન અનુભવી જે હોય એ પણ આપણે ભાવને પુનર્જીવિત કરી શકીએ છીએ. એટલે કે અત્યાર સુધી આપણે જોયું આ બધી ચીજ શું છે, સાધના અને સેવા ભક્તિના પ્રક્રિયા છે. એની પાછળનો મેઇન ઉદ્દેશ શું છે, તો કે ભાઈ આપણી અંદર ભાવ પ્રગટાવો, આપણી અંદર પ્રેમ પ્રગટાવો, અને એ આપણે શુદ્ધ ભક્તિને આપણે પ્રગટાવીને એમાં આપણે આગળ વધવું. તો આજે છેલ્લી જે 5 ચીજ છે આપણે કહી શકીએ કે ભાઈ બહુ જ મહત્વની છે અને બહુ જ અગત્યની છે. આપણે કે એ આપણને બહુ જ મદદરૂપ શેના માટે થઈ શકે છે, આપણી શુદ્ધ ભક્તિ પ્રગટાવવા માટે. તો 60મી ચીજ છે આપણે કે ભાઈ અત્યંત ભક્તિ ભાવે અર્ચા વિગ્રહની સેવા કરવી. હવે અર્ચા વિગ્રહની સેવા કરવી એટલે ઘણા લોકોને એમ પ્રશ્ન થાય કે ભાઈ આપણને જે પ્રમાણે આ ફોટા આપેલા છે, આપણને તો મંદિરમાં અર્ચા વિગ્રહની સેવા કરવાનો મોકો મળે નહીં, આપણને લાભ મળે નહીં. તો એના સંદર્ભમાં બીજું શું છે, આપણે અહીંયા આ શું છે, આપણા ઘરના ઠાકોરજી છે અથવા આપણા ઘરના આરાધ્ય છે, દેવ છે, અર્ચા વિગ્રહ છે. એટલે કે ઓલ્ટરનેટિવ તરીકે આપણે ઘરમાં જે આપણા અર્ચા વિગ્રહ હોય
એની જ આપણે આવી રીતે બહુ કાળજીપૂર્વક, બહુ ભક્તિભાવપૂર્વક, બહુ પ્રેમભાવપૂર્વક આપણે જો સેવા કરીએ તો આપણને કદાચ શુદ્ધ ભક્તિ થવામાં આપણને ઘણું સહાયરૂપ થઈ શકે. તો એના સંદર્ભમાં આદિ પુરાણમાં કહેવાયું છે કે જે માણસ સતત ભગવાનના પવિત્ર નામનો જપ કરે છે અને ભગવત સેવામાં ઊંડે સુધી જોડાઈને દિવ્ય સુખ મેળવે છે, તેને માત્ર મુક્તિ જ નથી મળતી, પરંતુ ચોક્કસપણે ભક્તિ પ્રાપ્ત થાય છે. એટલે કે મુક્તિ તો એના માટે બાજુની રહી ગઈ છે. આપણે ભક્તિ રસામૃત સિંધુ શરૂઆત કરી ત્યારે જ આપણે જાણી ગયા હતા કે 5 પ્રકારની મુક્તિમાં પણ સાચા ભક્તને, શુદ્ધ ભક્તને ઇન્ટરેસ્ટ હોતો નથી. શુદ્ધ ભક્તને ખાલી ભગવાનની ભક્તિ કરવામાં જ ઇન્ટરેસ્ટ હોય છે આપણે. ઓકે, તો આના સંદર્ભમાં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આ જે શબ્દ જે છે એ બહુ જ મહત્વનો છે. આપણે જિજ્ઞેશ પ્રભુજીએ બીજી વાર શેર કરેલી છે લિંક એટેન્ડન્સની, તો જેની પણ મિસ થઈ ગયું હોય પ્લીઝ ભરી દેજો. કે ભગવત સેવામાં ઊંડે સુધી જોડાઈને દિવ્ય સુખ મેળવે છે. બે ચીજ બહુ ઇમ્પોર્ટન્ટ છે આમાં. સૌથી પહેલા તો શું કે ભગવત સેવામાં ઊંડે સુધીને આપણે ઘણા લોકો છે ને સેવા કરતા હોય છે ભગવાનની, પોતાના વિગ્રહની બધી કરતા હોય છે. ઘણી વાર તમે જોજો આજકાલ તો વર્કિંગ વુમેન બી થઈ ગયા છે અને ઘરમાં પુરુષો પણ ક્યારેક ક્યારેક સેવા કરતા હોય છે, જ્યારે મહિલાઓ લોકો ન કરી શકતા હોય ત્યારે. તો એક છે ને ફોર્માલિટી અથવા છે ને ઉપર છલ્લા ભાવથી છે ને ઘણી વાર સેવા થતી હોય છે. આપણે એવો ભાવ છે ને એમાં પ્રગટો હોતો નથી. આપણે ઇવન ભગવાનને આપણે જે ભોગ ધરાવીએ છીએ, સામગ્રીઓ બનાવીએ છીએ, આપણે એમાં પણ છે ને ક્યારેક ક્યારેક છે ને એવો ભાવ આપણને એવો આવતો નથી આપણને. એટલે કે ભગવત સેવા જે કાંઈ પણ કરીએ આપણે બહુ ઊંડી રીતે આપણે કરવાની છે. જેમ આપણે સ્ટાર્ટિંગમાં એક દાખલો લીધો હતો ને, એક વાઘા પહેરાવાનો, તો એ જેમ આપણે આ બધો ભાવ ક્યારે આવે? નહીં તો ઘણી વાર આપણે શું વિચારીએ કે ચાલો આ વાઘા નથી પહેરાવતા, ચાલ ને આ કાઢીને આપણે બીજો પહેરાવીએ. પણ આપણી મનમાં એવો ભાવ નથી આવતો કે ભગવાનની આ ઈચ્છા નથી, ભગવાનને આ વાઘા નથી પહેરવાને, એટલા માટે મારી પાસે આ પહેરાવતા નથી આજે. અથવા તો આજે ભગવાન બહુ નટખટ થયેલા છે, એવો ભાવ આપણા મનમાં આવતો નથી. આપણા મનમાં શું બીજો ભાવ હોય? ચાલ આ નથી થતું, લાવ બીજું લઈ લો, હું પહેરાવી લઉં. જો બીજું લીધું કેવું તરત પહેરાવાઈ ગયું. કર્યું બંને એક જ ચીજ કરી. ઓલામાં પણ એ જ કર્યું કે ભાઈ ચાલો નથી વાઘા પહેરાવતું, બદલીને બીજું પહેરાવી દીધું. પણ એ ભાવ નો જાયગો ને એનામાં કે ભાઈ ભગવાનની ઈચ્છા નથી, ભગવાન મારી પાસે નથી ચાહતા કે આ વાઘો પહેરાવવો જોઈએ, અને એ બીજો પહેરાવ્યો. અને બીજા ભાવમાં શું છે? ભાવ જાયગો કે ના, જો ભગવાન આજે નટખટ છે, ભગવાનને આ વાઘું નથી ગમતું, ભગવાનને આ પહેરવાની ઈચ્છા ઓછી છે, તો ચાલો બીજો પહેરો. બંને પ્રક્રિયામાં એન્ડ રિઝલ્ટ તો શું છે? ભગવાનને બીજું વાઘું પહેરાવાનું થયું, પણ બંનેમાં ભાવ કેવો અલગ થઈ ગયો તમે જો. તો આ રીતે જ છે આપણે કે ભાઈ ભગવત સેવામાં ઊંડે સુધી જોડાઈને, અને આ રીતે જયારે આપણે સેવા કરીએ છીએ ને ત્યારે આપણને દિવ્ય સુખ મળે છે. પહેલા પ્રક્રિયામાં જે પ્રમાણે વાઘા ચેન્જ કરીને સેવા કમ્પ્લીટ કરી લીધી, એ એક ફોર્માલિટી તરીકે થઈ ગઈ. માની લો એમાં પણ એને અડધી પોણી 1 કલાક લાગી, અને બીજામાં એને જે કરી એમાં પણ માની લો અડધી પોણી 1 કલાક જ લાગી. પણ બેની વચ્ચેનો આનંદ કેટલો અલગ લાગ્યો, બે વચ્ચેનો સુખમાં કેટલો ફરક હશે, આસમાન જમીનનો ફરક હશે. પહેલામાં એક ખાલી ફોર્માલિટી હશે ને બીજામાં એને લાગશે કે ના, આજે મારા પ્રભુએ જે પ્રમાણે એને મને આજ્ઞા કરી, જે પ્રમાણે આદેશ આપ્યો, એ જ પ્રમાણે મેં કર્યું. અને ભગવાનનું પછી કેટલું સરસ સ્મિત વાળું અથવા પ્રફુલ્લિત ચહેરો લાગ્યો, મેં જોયું, એના દર્શન કર્યા. તમે છે ને થોડુંક આમ ફીલ કરીને જોજો આ બધી ચીજ. ઘણી વાર તમને આ ફરક એપરન્ટલી દેખાશે. એક દર્શનનો તમે ફોટો જોજો અને બીજા દર્શનનો તમે ફોટો જોજો, બંનેમાં ઘણો ફરક હશે. આપણે કારણ કે જોવાની પણ એક પ્રક્રિયા હોય છે ને. ઘણા લોકોને તો શું હોય, એ બે દર્શનમાં કઈ ફરક જ ન દેખાય, કારણ કે એવી દ્રષ્ટિ જ ન હોય ને, અંદર એવો ભાવ જ ન પ્રગટો હોય ને, તો ત્યાંથી એને દર્શનમાં ફરક જ દેખાય. પણ જયારે એવો ભાવ પ્રગટે ને ત્યારે જ એને દર્શનમાં બી છે ને ફરક લાગે ભગવાનના. તો ધીસ ઇઝ ધ સાયન્સ. પછી 61મી ચીજ એટલે કે ભક્તોના સંગમાં શ્રીમદ ભાગવત કથા. એટલે કે ભાગવત શબ્દનો અર્થ છે એટલે કે ભગવાન સાથે સંબંધિત હોય તે. શ્રીમદ ભાગવતને વૈદિક જ્ઞાનરૂપ કલ્પવૃક્ષનું પરિપક્વ ફળ કહેવામાં આવે છે. આના પહેલા પણ આપણે જાણી ગયા કે ભાઈ જે પ્રમાણભૂત શાસ્ત્રો છે એમાં ભાગવતમ જે છે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે એને બધા વેદાંતોનો સાર કહેવામાં આવેલો છે. આપણે જેમ પોપટ શુકની ચાંચ લાગેલું ફળ બહુ મધુર હોય છે, તેમ સુખદેવ ગોસ્વામીના દિવ્ય મુખેથી આવેલું શ્રીમદ ભાગવત અતિ મધુર રસાસ્વાદથી ભર્યું હોય છે.
શ્રીમદ ભાગવતને અખંડ ગુરુ શિષ્ય પરંપરા મારફત ગ્રહણ કરવું જોઈએ. શ્રીમદ ભાગવતમાં બીજા સ્કંદમાં કીધેલું છે, સુખદેવ ગોસ્વામી કબૂલ કરે છે કે તેમને અવ્યક્ત બ્રહ્મા પ્રત્યે ખૂબ જ આકર્ષણ હતું, એટલે કે નિર્વિશેષવાદી હતા. ઇનડાયરેક્ટલી આપણે જોઈએ તો આપણે, પરંતુ જ્યારે તેમણે તેમના પિતા વ્યાસદેવના મુખેથી ભગવાનની દિવ્ય લીલા વિશે સાંભળ્યું, એટલે કે વ્યાસદેવ જેમના પિતા નહોતા પણ સાથે સાથે ગુરુ પણ હતા આપણે, તો તેઓ શ્રીમદ ભાગવત તરફ વધુ આકર્ષાયા. એટલે કે સુખદેવ ગોસ્વામીએ જે આપણે કહીએ ને કે જીવન મુક્ત હતા. કોને ખબર છે સુખદેવ ગોસ્વામી જયારે જન્મ થયો હતો એની સ્ટોરી આપણને? કેટલા વર્ષો સુધી એના માતાના ગર્ભમાં હતા? 18 વર્ષ સુધી શાયદ, કદાચ 18 વર્ષ સુધી. જી માતાજી. તો એ શું છે, ઓલરેડી જીવન મુક્ત હતા જ. આપણે ભગવાન શ્રી કૃષ્ણ પોતે આવે છે અને પછી એને ગર્ભમાંથી બહાર કાઢે છે, બોલો. અને એ નાનપણથી જીવન મુક્ત હોવા છતાં પણ જ્યારે એમના પિતા દ્વારા વેદવ્યાસજીએ જે ભાગવતમ લખેલું છે આપણે, જેને એનું જ્ઞાન આપે છે સુખદેવ ગોસ્વામી, ત્યારે સુખદેવ ગોસ્વામી કહે છે અને પોતે કબૂલ કરે છે કે ભાઈ એ ભગવાન તરફ આકર્ષાયા. નહીં તો પેલા એમના કેવી રીતે મુક્ત હતા? તો કે ભાઈ અવ્યક્ત બ્રહ્મા પ્રત્યે. અવ્યક્ત એટલે કે એક રીતે નિર્વિશેષવાદી છે ને આપણે, અવ્યક્ત રૂપમાં ભગવાનના નિરાકાર રૂપમાં એ પોતે મુક્ત થયેલા હતા. પણ જ્યારે એમણે આ રીતે જ્ઞાન મેળવ્યું ભાગવતમનું, એટલે કે ગુરુ શિષ્ય પરંપરા ઉપર વધારે મહત્વ નિર્દેશ કરે છે. અને એ નિર્દેશ કરીને જેમ આપણે આગળ અહીંયા એક્ઝામ્પલ આપેલું પોપટની સુખદેવનું આપણે એક્ઝામ્પલ, તો એ એક્ઝામ્પલ શું છે? આપણે જેમ માની લો એક ઝાડ ઉપર ફળ બહુ લટકતું હોય, માની લો આંબાનું ફળ લઈએ આપણે, કેરી હોય આપણે, અને થોડીક ઊંચે હોય આપણે, અને એ ઊંચે ફળ આપણે લટકતું હોય તો આપણે શું કહીએ? નોર્મલી ક્યારેક બે રીતે આપણે ફળને પ્રાપ્ત કરી શકીએ. કંઈક ને કંઈક આપણે પથ્થર મારીએ, કંઈક એવું કંઈક માની લો તીર કે એવું કંઈક મારીએ કે જેથી કરીને ડાળીમાં લાગે ને ડાળી તૂટી જાય અને ફળ આપણે નીચે પડે, અને એ ફળ નીચે પડે પછી આપણે ફળ લઈ શકીએ. એટલે કે એ રીતે જયારે આપણે ફળ લઈએ ત્યારે હોઈ શકે આપણે ફળને કંઈક નુકસાન થયું હોય, આપણે નીચે પડ્યું હોય એમાં કંઈક નુકસાન થયું, અથવા તો જેનાથી આપણે એને પથ્થર કે નથી તોડવામાં લાગ્યું, એ ફળ ઉપર લાગ્યું અને થોડું ઘણું એમાંથી આપણને નુકસાન થયું એ ફળને. પણ બીજી રીતે આપણે શું કે ભાઈ એક સરસ મજાની આપણે એક સીડી બનાવી. માની લો એક જણ, જેમ આપણે ઓલી જન્માષ્ટમીમાં આપણે ઓલી હાંડી ફોડીએ ને, આપણે એ હાંડી ફોડવા માટે કેવી રીતે આખી બધી આમ બધા માણસોને આપણે સીડીને બનાવે, એવી રીતે માની લો બાળકોની લોકો રમતા હોય ને સરસ મજાની સીડી બનાવે ને એક ઉપર ચડી અને પછી એક ફળ તોડે, પછી ઓર ઊંચું ચડાવે, ઓર ઉપર બીજા ફળ હોય, ત્રીજા ફળ, એમ કરીને 10-15 ફળ કેરી આપણે તોડી. હવે એ જયારે ફળ તોડેલું હોય ત્યારે શું છે, એક સિક્વન્સમાં આવ્યું ને, ઉપરમાં જે ગયો એને તોડ્યું, એને નીચે આપ્યું, એને નીચે આપ્યું, નીચે નાના આપ્યું, એમ કરીને નીચે બધા ફળ આપણે ભેગા થયા અથવા એકઠા થયા. તો એ જે ફળ હોય એકદમ સરસ રીતે આવેલું હોય, એમાં કોઈ આપણે નુકસાન ન થયેલું હોય અને કંઈ આપણે અલગ રીતે એની ફળને આપણે ઓલું બી ન થયેલું હોય. તો એ રીતે આપણે જયારે જે ભાગવત પંથ છે, આપણે આપણા બધા વેદ શાસ્ત્રોનું આપણે જે પ્રમાણભૂત શાસ્ત્ર છે એનું એકદમ પાકેલું ફળ કહેવામાં આવે છે. હવે એ પાકેલું ફળ જો આપણે ગુરુ શિષ્ય પરંપરામાં, એટલે કે જે ઉપર ચડીને પછી આસ્તે આસ્તે નીચે લેવામાં આવીએ તો કેટલું સરસ રીતે આપણને ફળ મળે, આપણે એને આનંદથી આપણે માણી શકીએ. તો એવી જ રીતે કહે છે કે ભાઈ આપણે શ્રીમદ ભાગવતમનું જે જ્ઞાન જે છે આપણે ગુરુ શિષ્ય પરંપરામાં લેવું જોઈએ, અને આપણે એ રીતે લઈએ તો આપણને બહુ ફાયદો થાય છે. અને બીજો જે મેં અહીંયા પોપટ અને શુકદેવની ચાંચનું એક્ઝામ્પલ જે આપેલું છે, એ બીજી રીતે છે કે પોપટમાં છે ને બહુ સરસ મોટો લાક્ષણિકતા હોય છે. જેમ હંસમાં હોય છે ને કે ભાઈ દૂધ અને પાણીને અલગ કરી શકે, એવી રીતે શું છે પોપટ પણ શું છે, ઘણા બધા ફળો પડેલા હોય ને એમાં પાકામાં પાકું અને મીઠામાં મીઠું જે ફળ હોય ને એમાં પોતાની ચાંચ લગાડી શકે. એટલે જેમાં ઈ ચાંચ લાગેલી હોય, આપણે એકદમ વિધાઉટ એની કન્ફ્યુઝન, વિધાઉટ એની ડાઉટ એ ફળ આપણે જો ઉપાડીએ ને તો એ પાકામાં પાકું ફળ હશે, મીઠામાં મીઠું ફળ હશે. આ પણ એક પોપટની લાક્ષણિકતા છે આપણે. એટલે કે એ રીતે અહીંયા બે કમ્પેરિઝન આપીને સમજાવેલું છે ભાગવતમનું આપણે કેવી રીતે ગુરુ શિષ્ય પરંપરામાં લેવું જોઈએ અને કેવી રીતે સુખદેવ ગોસ્વામીનું, અને સૌ પ્રથમ જે પ્રમાણે વેદવ્યાસજીએ લખેલું હતું, એમની પણ ઈચ્છા હતી કે ભાઈ મારા પુત્ર દ્વારા આ ભાગવતમનું જ્ઞાન આપવામાં આવે, અને એ જ્ઞાન પોતાના દ્વારા કેવી રીતે કોને, પરીક્ષિત મહારાજને આપવામાં આવેલું હતું એ આપણે જાણીએ છીએ સૌ પ્રથમ વાર આપણે. તો આ રીતે આપણે સમજી શકીએ કે ભાઈ ભાગવતમનો આપણે કેવી રીતે લાભ લઈ શકીએ. આપણે અહીંયા ડેફિનેટલી ભાગવતમના ક્લાસીસ બી ચાલે છે, ધર્મેશ પ્રભુજી રેગ્યુલરલી લે છે બી આપણે,
તો એનો પણ આપણે લાભ લઈ શકીએ. પછી આપણે જોઈએ 62મી ચીજ એટલે કે ઉન્નત ભક્તોનો સંઘ. હરિભક્તિ સુબોધમાં હરણ્યકશ્યપ પ્રહલાદ મહારાજને કહે છે, હે પુત્ર, સંઘનું ખૂબ મહત્વ છે. સામે મૂકવામાં આવેલી વસ્તુનું પ્રતિબિંબ ઝીલતા સ્ફટિક મણીની જેમ તે કાર્ય કરે છે. આપણે ઓલરેડી ભક્તોનું સંઘ કેવી રીતે કેળવવું અને કેવી રીતે આપણને લાભ થાય બધી ચીજ આપણે ઘણી સરસ રીતે આગળ રીતે બધી ચર્ચા કરેલી છે આપણે કે ભક્તોનો સંઘ કેળવવો બહુ જ જરૂરી છે શુદ્ધ ભક્તિમાં આપણે આગળ વધવા માટે છે. એના સંદર્ભમાં એક બીજો અહીંયા એક્ઝામ્પલ બી આપેલું છે આપણે શાસ્ત્રમાં કે ભાઈ જેમ સક્ષમ પુરુષ અને નિરોગી સ્ત્રીના સમાગમથી ગર્ભાધાન થાય છે તેમ આધ્યાત્મિક જ્ઞાન લેનાર અને આપનાર નિષ્ઠાવાન દ્વારા સારું પરિણામ આવે છે. આપણે જાણીએ છીએ કે આજની તારીખમાં પણ આપણે સંતાન પ્રાપ્તિ બહુ ડિફિકલ્ટ થઈ ગઈ છે. ઘણા બધા પ્રોબ્લેમ્સ ને કોમ્પ્લેક્સિટી ને બધું આવે છે. આ બધાના પણ ઘણા બધા કારણ છે. પણ જેમ આપણે જાણીએ કે બી એક સક્ષમ પુરુષ એટલે કે પૂરું કેપેબલ પુરુષ નહીં હોય અને સ્ત્રીમાં પણ એવો કોઈ ડિફિકલ્ટી કે પ્રોબ્લેમ કે કોઈ રોગ ના હોય તો જ્યારે એવી રીતે એમ થાય ત્યારે આપણે એક સરસ મજાનો નિષ્ઠાવાન પુત્ર કે પુત્રી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. તો એ સંદર્ભ આ દાખલો આપણે શું છે કે બી એક શુદ્ધ ભક્ત હોય અને બીજો સામે શુદ્ધ ભક્ત હોય તો એ બેનો જ્યારે સંગ થાય તો એના બંનેના પણ સમાગમથી અને સંગથી આપણે એક સરસ બીજો આપણે જ્ઞાન પણ આપણે આગળ વધી કેળવી શકીએ છીએ. હોઈ શકે બંનેના ભક્તિ માર્ગમાં પ્રગતિ થાય આપણે, હોઈ શકે બંને ઓર શુદ્ધ ભક્તિમાં આગળ વધી શકે અથવા તો બંનેને લાભ છે અથવા તો વિન વિન સિચ્યુએશન બંને માટે સરસ રીતે થઈ શકે છે જ્યારે એક શુદ્ધ ભક્ત બીજા શુદ્ધ ભક્તના સંસર્ગમાં આવે ત્યારે. પછી આપણે 63મી ચીજ છે ભગવાનના પવિત્ર નામના જપ કરવા. આ પણ ચીજ આપણે ઓલરેડી આનું ઇમ્પોર્ટન્સ એ બધું આપણે સરસ રીતે જાણી ગયા છીએ અને હમણાં તો હવે આપણે પાછી નવી વ્યવસ્થા બી શરૂ થઈ છે જેમ આપણે લેવલ 1 ના દર મહિને જેમ બેચ હોય છે તો એક લેવલ કમ્પ્લીટ થયા પછી બીજા લેવલની વચ્ચે આપણે નામના ઇમ્પોર્ટન્સ માટે કે ભગવાનના પવિત્ર નામનું કેટલું મહત્વ છે અને કેવી રીતે એને બધું આપણે શાસ્ત્રના સંદર્ભમાં બી આપણે એના એક ક્લાસ તરીકે અત્યારે લેવામાં આવે છે જે મારા ખ્યાલથી જિજ્ઞેશ પ્રભુજી અત્યારે લે છે તમારે. તો એ પણ સંદર્ભમાં આપણે જાણી શકીએ કે ભાઈ નામનું પણ પવિત્ર નામનું જપ કરવો પણ કેટલું મહત્વનું છે આપણે. તો એના સંદર્ભમાં આપણે શ્રીમદ ભાગવતમાં કહેવામાં આવેલું છે સુખદેવ ગોસ્વામી પરીક્ષિત મહારાજને કહે છે, હે રાજા, જે કોઈ મનુષ્ય હરે કૃષ્ણ મહામંત્રના કીર્તનમાં સ્વયં સ્વરૂપ અનુરાગ થઈ જાય તો એમ જાણવું કે તેને સર્વોચ્ચ પૂર્ણ સ્વસ્થા પ્રાપ્ત કરી લીધી છે. આમાં બહુ જ મહત્વનું છે કે ભાઈ સ્વયં સ્ફુરત આપણે પોતાને છે ને આપણને ઈચ્છા થવી જોઈએ કે ભાઈ હું 16 માળા કરું છું કેવી રીતે એકદમ 100% ભગવાનનું ધ્યાન ધરીને ભગવાનનું નામ લઈને મનમાં બીજા કોઈ વિચાર ન આવે એવી રીતે આપણે થઈ શકીએ. આપણે અંદરથી જ આ બધી જયારે ઈચ્છા પ્રગટ થાય ને તો ડેફિનેટલી આપણને એ પણ જેમ અહીંયા કહેવામાં આવેલું છે પૂર્ણાવસ્થા પ્રાપ્ત કરી લીધી છે. પૂર્ણાવસ્થા શું એટલે કે આ સંસારમાં રહીને પણ આપણે મુક્ત જીવન જીવી શકીએ છીએ. પછી આદિ પુરાણમાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, જે મનુષ્ય મારા દિવ્ય નામનો જપ કરતો રહે છે તે હંમેશા મારા સાનિધ્યમાં રહે છે એમ જાણવું. અને હું તેને નિખાલસપણે કહું છું કે આવા ભક્તને હું સરળતાથી વેચાઈ જાઉં છું. ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે અને 8મા અધ્યાયમાં પણ આપણને કીધેલું હતું અક્ષરબ્રહ્મ પ્રાપ્તિ યોગમાં કે અંત સમય પણ કેવળ અને કેવળ પૂરેપૂરા શુદ્ધ ભાવથી મારું અને મારું જે નામ લે છે એ પણ મને પ્રાપ્ત કરે છે. બોલો કેવો સરસ મજાનો શોર્ટકટ બી બતાવેલો છે. અને અહીંયા પણ આપણને કહે છે કે જે કન્ટિન્યુઅસ મારું નામ લે છે, મારો જપ કરે છે એના સાનિધ્યમાં એટલે કે ભગવાન આપણી કોન્ટેક્ટમાં રહીએ છીએ, ભગવાન આપણી સાથે રહીએ છીએ હંમેશા. આપણે ક્યાંય એકલા નથી હોતા, આપણે ક્યાંય લોનલી નથી હોતા. આપણે ભગવાન હંમેશા આપણી સાથે હોય. આપણને જો કહીએ ને કે કહેવાય છે કે બુક્સ આર ધ બેસ્ટ કમ્પેનિયન. તો જો આપણે કહીએ ને ઘણા લોકોને શું છે લોનલી લાઈફ ક્યારેક બહુ ઓછા લોકોને પસંદગી હોય છે પણ લોનલી લાઈફ છે ને બહુ સારી લાઈફ એક રીતે આપણે કહી શકીએ. એક આપણને શાસ્ત્ર મળી જાય આપણી સાથે અને નામનો જપ મળી જાય તો આપણે કહીએ ને કે ભાઈ બે ચીજ આપણી સાથે છે. જમણી બાજુ બી આપણી સાથે છે, ડાબી બાજુ બી આપણી સાથે છે. પછી આપણને બીજા કોઈની જરૂર શું બોલો. એટલે કે બુક્સ એન્ડ જપ આર ધ બેસ્ટ કમ્પેનિયન આઈ વુડ સે. બસ આ બે ચીજ સાથે રાખો ને આખું જગત આપણી સાથે છે. બસ જ્યારે જગતના અધિપતિ આપણી સાથે છે અને ભગવાન પોતે કહે છે કે તે હંમેશા મારા સાનિધ્યમાં રહે છે તો બીજા કોઈની જરૂર શું છે આપણે બોલો. આપણે હંમેશા બીજામાં કંપની ગોતતા હોઈએ છીએ. કોઈ કંપની હોય ને તો મજા આવે, કોઈ કંપની હોય ને તો જવાય, કોઈ કંપની વગર ગમે નહીં, કોઈ કંપની સારી નહોતી ને એટલે ગયો તો સહી પણ મજા ન આવી.
આવા બધા કેટલા બધા આપણા એક્સક્યુઝ હોય છે. કંપની કંપની કંપની, અરે બાપા કંપની તો આપણે એમ પણ આ બે કંપની છે ને સૌથી સારામાં સારી. અને આજકાલ તો કેટલા સરસ નાના નાના પુસ્તક ને બધું આવે છે, આપણે રાખીએ અને જપ રાખીએ બસ. ધીઝ આર ધ બેસ્ટ કંપની ઇન ધ વર્લ્ડ. બસ આના સિવાય વધારે કોઈ કંપની સારી જોતી જ નથી આપણે. પદ્મ પુરાણમાં કહેવાયું છે કે ભગવાનના પવિત્ર નામ અને સ્વયં ભગવાન વચ્ચે કોઈ તફાવત નથી. આજે પણ આપણે જાણીએ છીએ કે ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા અને ધામ બધું એક છે, બધામાં કોઈ તફાવત નથી. પણ હું આટલા લાંબા સમયથી જાપ કરું છું, શા માટે ઉચ્ચતમ ધ્યેય અનુભવતો નથી? અંતે પ્રશ્ન ઘૂમી ફરીને જ આપણને આવે છે ને કે હું તો આટલા બધા જાપ કરું છું, મને શુદ્ધ ભક્તિ કેમ પ્રાપ્ત નથી થતી? ચાલો, શુદ્ધ ભક્તિ પ્રાપ્ત નથી થતી તો હજી બીજો પ્રશ્ન હોય, આટલા વખતથી જપ કરું છું, આટલા જપ કરું છું, આટલી માળા કરું છું, તોય મને આટલી તકલીફ આવે છે, તોય મારે આટલી તકલીફોનો સામનો કરવો પડે છે, તોય મારે આમાંથી બહાર નીકળવું પડે છે. શુદ્ધ ભક્તિની વાત તો પછી આપણે કરશું હજી. તો આ કોમન ક્વેશ્ચન્સ છે અને કોમન કમ્પ્લેન છે આપણે. તો એના માટે પણ શ્રી ચૈતન્ય મહાપ્રભુજીએ સલાહ આપી છે કે પ્રથમ ઇન્દ્રિયો સમજી શકતી નથી, આપણને સમજવામાં આવતું નથી આપણે જે કરીએ છીએ ને આપણને ફાયદાકારક છે, પરંતુ હૃદયની શુદ્ધિ પછી જ મનુષ્ય પવિત્ર નામનું મહત્વ સમજી શકે છે. ઓટોમેટિકલી છે ને આપણું મન શુદ્ધ થાય છે, ઇન્દ્રિય શુદ્ધ થાય છે, હૃદય શુદ્ધ થાય છે, આપણી વાણી પવિત્ર બને છે, આપણી બુદ્ધિ પવિત્ર બને છે, આપણી વિચારવાની પ્રક્રિયા પવિત્ર બને છે. આપણને ખબર પડતી નથી, આસ્તે આસ્તે ચેન્જ આવતો જ જાય છે, આવતો જ જાય છે, આવતો જ જાય છે. અને સ્વયં સ્ફૂર્તિ નામે ધીમે ધીમે પ્રગટ થશે અને પછી ઓટોમેટિકલી શુદ્ધ ભક્તિ પ્રગટ થવાની જ છે. આના સંદર્ભમાં છે ને આપણે એક બે દાખલા લઈએ. જેમ કે એક માની લો લોઢું હોય, લોઢામાં જેમ કે કાટ લાગી જાય ને, હવે લોઢામાં કાટ લાગી ગયો હોય ત્યારે આપણે શું કરીએ હટાવવા માટે? કોણ કહેશે? ઘસીએ છીએ. ઘસીએ છીએ. શેનાથી ઘસીએ છીએ આપણે? પેપરથી જ. એક ઓલું પેપર આવે છે ને, કાચવાળું પેપર કયો કે છે ને એનાથી ઘસીએ. તો આપણે ઘસીએ છીએ ને, આ જે ઘસવાની જે પ્રક્રિયા છે ને એ જ આપણે જે માળા કરીએ છીએ ને એ આપણી ઘસવાની પ્રક્રિયા છે. આપણા હૃદયમાં આપણી આત્મા છે ને આ બધા ભૌતિક મલિનતાઓથી કાટ ખાઈ ગઈ છે. આપણે એ કાટને હટાવીએ છીએ આપણે. એટલે કે જેટલી વાર આપણે પેપરથી આપણે ઘસીએ છીએ ને, એક વાર પણ એ પેપર છે ને બેકાર નથી જતો. દર વખતે તમે જોજો કંઈક ને કંઈક એમાંથી રસ્ટ અથવા જે કાટ લાગી ગયો છે નીકળતો જ હશે. બહુ નાની નાની રચકણના રૂપમાં બી હશે, પણ એ નીકળતો તો હશે જ આપણે. તો એવી જ રીતે આપણે આ જે જાપ કરીએ છીએ એ આપણી પ્રક્રિયા છે આપણે. અને હજી આપણે બીજો એક એક્ઝામ્પલ લઈએ. જેમ કે માની લો એક ગંદા પાણીથી કોઈક ચીજ આપણે ભરેલી છે આપણે. હવે એમાંથી બધું પાણી બહાર કાઢવું, બધી ગંદકી બહાર કાઢવી છે ને બહુ ડિફિકલ્ટ છે આપણે કેવી રીતે કરીએ? એમાં શુદ્ધ પાણી હોય આપણે એ નાખતા જઈએ, નાખતા જઈએ, નાખતા જઈએ, નાખતા જઈએ. તો એક ટાઈમ અને એમાંથી શું છે પાણી છલકાતા આપણને ખબર છે પૂરું ભરેલું છે, પણ તો પણ આપણે શુદ્ધ પાણીમાં નાખતા જ જઈએ છીએ ને. એક ટાઈમ એવો આવશે ને કે એ આખું જે કન્ટેનર હશે અથવા જે કાંઈ પણ વેસલ હશે એ શુદ્ધ પાણીથી ભરાઈ જશે. બધું ગંદુ પાણીમાંથી બહાર નીકળી જશે, બધી ગંદકી બી અથવા કચરો બી હશે બહાર નીકળી જશે. તો આ જ છે આપણે. એ જે આપણે શુદ્ધ પાણી નાખતા ગયા ને એ આપણે જાપ જપતા ગયા ને એ જ આપણી પ્રક્રિયા છે. એક સિચ્યુએશન એવી આવશે જ જ્યારે જે મેં કહે છે કે સ્વયં સ્ફુરિત આપણે નામ ધીમે ધીમે પ્રગટ થશે, એમાં ત્યારે શુદ્ધ પાણી જ રહેલું હશે. એવી જ રીતે આપણી બધી મલિનતાઓ બધી આસ્તે આસ્તે દૂર થશે. અને જેનાથી દૂર થશે તો કે નામ જપવાથી જ. એમ નથી થતું કે આપણને બેનિફિટ નથી થતું, એ બેનિફિટ કરે જ છે, કરે જ છે, કરે જ છે. અને એક સ્ટેજ એવો આવશે ને આવશે ને આવશે જ કે આપણને શુદ્ધ ભક્તિ તરફ આપણને દોરી જશે. એટલે કે નથિંગ ઇઝ ગોઈંગ ટુ બી વેસ્ટ. બધી ચીજ કામની જ છે આપણે. અને આવી રીતે આપણે જો જાપ જરીએ તો આપણે ડેફિનેટલી આપણા મનમાં આવા પ્રશ્નો ક્યારેય પછી ઉદ્ભવે નહીં. તો આ પ્રમાણે લગભગ આપણો અહીંયા 64મી પ્રક્રિયા છે, છેલ્લી. એના પછી 13મો અધ્યાય છે આપણે મથુરામાં નિવાસ. તો આપણે આજે 64 પ્રક્રિયા જોઈએ. એમાં લગભગ 4 જગ્યાએ આપણે મથુરામાં નિવાસ પ્રત્યે આપણે ભાર મૂકવામાં આવેલો છે. વસ્તુ નંબર 7માં જ, કેમ કે સંત પુરાણમાં કહેવાયું છે કે જો કોઈ માણસ 6 મહિના, 1 મહિનો કે 1 પખવાડિયા પણ દ્વારકામાં રહે તો વૈકુંઠ લોક સ્વરૂપીય મુક્તિ સાથે તેની આતુરતાથી રાહ જોઈ છે. સ્વરૂપીય મુક્તિ એટલે કે ભગવાન જેવું સ્વરૂપ મળે આપણને. બ્રહ્મપુરાણમાં પણ કહેવાયું છે કે જગન્નાથના 80 ચોરસ માઇલના વિસ્તારનું આધ્યાત્મિક મહત્વ વર્ણનથી પર છે. સ્વર્ગમાં રહેતા દેવતાઓ પણ જગન્નાથપુરીના રહેવાસીઓના વૈકુંઠના ચતુર્ભુજના રહેવાસીઓ જેટલા જ સારા માને છે.
48માં બી જોયું આપણે કે સંક્ષિપ્તમાં વિષ્ણુ મંદિરોની મુલાકાત લેવી જોઈએ આપણે. અને વસ્તુ નંબર 55માં ફક્ત મથુરાને સ્પર્શ કરવાથી જે આપણે આજે જ જોયું કે ત્રિલોકના સર્વ તીર્થધામોની યાત્રા કરવાથી પણ વધુ ફળ મળી શકે છે. અને છેલ્લે આપણે 64માં બી જોયું કે વૈદિક સાહિત્ય મુજબ જો મનુષ્ય માત્ર એક દિવસ મથુરામાં રહે તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન પ્રત્યે દિવ્ય પ્રેમ ભાવનો ઉદય થાય છે. આ ખૂબ જ અદ્ભુત બાબત છે. ખરેખર મથુરાની આ ભૂમિ ભગવાન વૈકુંઠ ધામ કરતા પણ વધુ મહત્વની છે. એટલે આપણા તીર્થ સ્થળોને બધાનું કેટલું બધું મહત્વ છે, પર્ટિક્યુલરલી મથુરાનું અથવા તો વ્રજભૂમિનું, એ આપણે જાણી શકીએ છીએ આપણે આ 64 પ્રક્રિયા જે જાણ્યા એમાં. જે ધ્રુતિ માતાજી આપનો એડ્રેસ છે. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, હરે અમને કૃષ્ણ. મથુરામાં અમે ગયા પછી જ અમને આમાં મીન્સ ભાવના જાગી છે અમારા પ્રત્યે, એટલે ભગવાન પ્રત્યેની. અમે ત્યાં ગયા પછી જ અમે આમાં જોઈન થયા છીએ. સરસ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. ઓકે, તો આ રીતે આપણે અહીંયા 12મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. એટલે કે 64 પ્રક્રિયા જે હતી બધી ચીજ આપણે જાણી લીધી. હવે આમાંથી જે 5 શક્તિશાળી જે છે આપણે છેલ્લો 13મો અધ્યાય જે છે એ લેશું એમાં આપણે. અને આના પછી આપણે આવતા વીકમાં 14, 15, 16 આપણે 3 અધ્યાય લેવાના છે. ત્યાર પછી આપણા ભક્તિ રસામૃત પણ પૂરું થશે આપણે, અને સાથે સાથે આપણા લેવલ 3 પણ કમ્પ્લીટ થશે. તો આમાં જે 5 સૌથી વધારે શક્તિશાળી પ્રક્રિયા છે આપણે એ રીતે આપણે એમાં ઉપર નજર નાખીએ. અને એ પણ આપણને આના કેવા પ્રમાણે આપણે બિન અનુભવી પણ ઝડપથી, એટલે કે બિન અનુભવી એટલે કે શું છે કે માની લો કનિષ્ઠ ભક્ત છે આપણે, અને અનુભવ નથી એનો મતલબ એ નથી કે ભાઈ એને ભક્તિનો અનુભવ નથી, પણ અનુભવનો મતલબ બિન અનુભવીનો મતલબ એ સેન્સમાં લેવાનું છે કે ભાઈ બહુ પોતે નિમ્ન લેવલમાં છે અથવા લોએસ્ટ લેવલમાં છે, ખાલી સેવા સાધના ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે, પણ આવી રીતે પણ ઝડપથી ભાવને ઉત્તેજિત કરવા માટે મદદ કરી શકે છે જો આ 5 પ્રક્રિયા જો અપનાવે તો. અને શ્રેષ્ઠ શક્તિનું કાવ્યાત્મક વર્ણન રીતે આપણે વર્ણવેલું છે આ 5 પ્રક્રિયાને, કે આ 5 પ્રક્રિયામાં પણ જો આપણે સરસ રીતે ડીપલી ઇન્વોલ્વ થઈ જઈએ, પૂરા હૃદયપૂર્વક ભાવ સાથે, આસ્થા અને વિશ્વાસ સાથે, તો પણ એ આપણને શુદ્ધ પ્રવૃત્તિ તરફ આપણને આગળ વધવામાં બહુ જ મદદ કરી શકે છે. એમાં તો પહેલી ચીજ છે આપણે જેમ ઘરમાં જ શ્રી કૃષ્ણના વિગ્રહ પ્રત્યે પ્રેમ થઈ જાય. આ 5 ચીજ છે આપણે જે 64 ચીજ છે ને એમાંથી બધી ડિસ્કસ કરેલી છે. એટલે 64 ચીજમાંથી જે છે ને 5 એક્સક્લુઝિવ ચીજ જે છે આપણે અલગ તારવી લેવામાં આવેલી છે. અને આ 5 ચીજ આપણને શુદ્ધ ભક્તિ પ્રગટ કરવા માટે બહુ જલ્દીથી મદદ કરી શકે છે આપણે. તો પહેલી ચીજ છે કે ભાઈ ડેફિનેટલી ઘરમાં જ શ્રી કૃષ્ણના વિગ્રહ પ્રત્યે પ્રેમ થઈ જાઓ. તો એના સંદર્ભમાં રૂપક ગોસ્વામી કહે છે કે જો તમને આનંદ માણવાની ઈચ્છા હોય તો કેસી ઘાટના કિનારે જશો નહીં. આનંદ શેનો માણવાનો? તો કે ભાઈ ભૌતિક દુનિયામાં જો હજી તમારે આનંદ માણવો હોય તો તમે ભગવાનના ધામમાં પર્ટિક્યુલરલી કેસી ઘાટમાં નહીં જતા. એટલે કે આમાં શું છે, આ બધી આપણે નેગેટિવ આપણે રૂપકાત્મક આપેલી છે. એટલે કે ભાઈ આનો મતલબ એમ છે કે ભાઈ જો તમને હજી ભૌતિક દુનિયામાં ઇન્ટરેસ્ટ હોય તો તમે ત્યાં ભગવાનના ધામમાં ત્યાં નહીં જતા અને કેસી ઘાટ નહીં જતા. એ વર્ણવીને શું કહેવા માંગે છે કે જો તમે ત્યાં ગયા તો તમને અહીંયા ભૌતિક દુનિયામાંથી તમારો ઇન્ટરેસ્ટ બધો વયો જશે. જે પ્રમાણે ધૃતિ માતાજીએ કીધું આપણને, ભગવાનના ધામમાં ગયા જ અને અમારી ભક્તિ જાગી અને અમે ઇસ્કોનમાં જોડાના અને સરસ રીતે અત્યારે ભક્તિમાં આગળ વધીએ છીએ. બોલો, આપણે સામે જ અત્યારે તરત ને તરત ઇન્સ્ટન્ટ એક્ઝામ્પલ છે. બોલો આપણે, એટલે કે જે લોકોને હજી આમાંથી નીકળવું નથી, ભૌતિક મલિનતામાંથી, એને ભગવાનના ધામમાં નહીં જવાનું ટૂંકમાં. એવી જ રીતે આટલી જ રીતે બીજું શું છે, આપણને કૃષ્ણનું સ્વરૂપ જોવાનું કહે છે. ભૌતિક જગતથી ઉદાસીનતા તરફ દોરી જશે. ઉદાસીનતા એ ભાવ ભક્તિની ઓળખ છે. ડેફિનેટલી ઉદાસીનતા છે ને એવું નથી કે આ માણસ ડેડ છે, આ માણસ ડલ છે, પણ એ માણસ છે ને હવે દિવ્ય ઓલામાં આપણે જીવવા લાગ્યો છે. ધેટ ઇઝ અ ગુડ સાઇન એકચ્યુઅલી, આમ જોવા જાવ ને તો તમારે. અને તેથી આ વસ્તુ ભાવ તરફ દોરી જાય છે. એટલે કે આપણે સમજી શકીએ છીએ કે આપણા ઘરમાં જે વિગ્રહ હોય, જે પ્રમાણે અહીંયા ફોટોની આપેલો છે, એટલે કે ઘરમાં વિગ્રહમાં જો આપણને એવો ભાવ ને લાગી ગયો અને આપણને જો હજી ભાવ નથી જાગ્યો તો આજે કેસી ઘાટનો ફોટો છે આપણે ત્યાં નહીં જવાનું. જો હજી ભૌતિક દુનિયામાં પડવું રહેવું હોય તો આપણે એ સંદર્ભમાં આપણે આ 2 પિક્ચર્સ અહીંયા આપેલા છે આપણે. પછી હવે બીજી ચીજ આવે છે આપણે કે ભાઈ શ્રીમદ ભાગવતમને સાંભળી રહ્યા છે. એટલે સ્વરૂપ ગોસ્વામી કહે છે કે મૂર્ખ મિત્રએ શ્રીમદ ભાગવતમ સાંભળ્યું અને જીવનના 4 લક્ષ્યો એટલે કે ધર્મ, અર્થ, કામ, મોક્ષની મજાક ઉડાવશે. એટલે કે શું છે, ભાગવતમમાં છે ને ભગવાનની લીલાની બધાનું વર્ણન છે આપણે. અને ભગવાનની લીલા અને બધાનું વર્ણન એટલું સરસ રીતે આપેલું છે કે ભક્તને છે ને ભગવાનની ભક્તિમાં છે ને પ્રવૃત્ત થવાની વધારે ને વધારે ઈચ્છા થાય.
એટલે કે જે સાચી રીતે જેણે ભાગવત વાંચ્યું છે, જાણ્યું છે, સમજ્યું છે અને પોતાના જીવનમાં ઉતાર્યું છે એની ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે. અને એને પછી આ જે 4 ચીજ જે છે ને આપણે જે કહે છે ને કે આપણા મનુષ્ય જીવનનું શું, તો કે ભાઈ ધર્મ, અર્થ, કામ, મોક્ષ, આ 4 ચીજ મેળવવી જોઈએ. એ છે ને મોક્ષ પ્રત્યે અથવા મુક્તિ પ્રત્યે પણ છે ને એને પછી કોઈ લાલસા નથી રહેતી, કોઈ ઈચ્છા નથી રહેતી. એટલે કે એ રીતે એની મજાક ઉડાવે છે. એ સેન્સમાં આપણે અહીંયા સમજવાનું છે. એને પછી શેમાં ઇન્ટરેસ્ટ વધારે હોય છે, તો કે ભગવાનની ભક્તિમાં, અને પણ શુદ્ધ ભક્તિમાં જ ઇન્ટરેસ્ટ હોય છે એને. એટલે કે ફરીથી અહીંયા આને પણ નેગેટિવ રીતે જ આપણે કમ્પેરિઝન આપેલી છે. એટલે કે આડકતરી રીતે 4 આધારસ્તંભ જે ધર્મ, અર્થ, કામ, મોક્ષ જે છે એની મજાક ઉડાવવાનો મતલબ શું, તો કે ભાઈ શુદ્ધ ભક્તિમાં એ પોતે પ્રવૃત્ત થાય છે. એટલે કે આ છે મોક્ષ લઘુકૃત, એટલે કે મોક્ષની પણ એને કોઈ આશા નથી. એટલે કે શુદ્ધ ભક્તિ 6 લાક્ષણિકતાઓમાંથી 5મી ભાવ તબક્કામાં જોવા મળે છે. અને મોક્ષ લઘુકૃત એ ભાવનું લક્ષણ અથવા મુક્તિનો ઉપહાસ કરે છે. એટલે કે આવી રીતે મુક્તિને ઇગ્નોર કરે છે, એને ઇમ્પોર્ટન્ટ નથી સમજતી, વધારે ઇમ્પોર્ટન્ટ સમજે છે ભગવાનની ભક્તિને. અને એવી જ રીતે જેમ આપણે સંદર્ભમાં આપણા જે કે ને કે કર્મકાંડીઓ આપણે જે શાસ્ત્રોની બધામાં લઈએ, આ ચીજ વર્ણવેલી છે ને કે ધર્મ, અર્થ, કામ, મોક્ષ, કે અલગ અલગ ટાઈમમાં અલગ અલગ આ ચીજ આપણે બધી મેળવવા માટે પ્રયત્ન કરવાની છે. તો સાચા ભક્તને પછી આનો પણ મતલબ રહેતો નથી જ્યારે ટ્રુ સેન્સમાં શ્રીમદ ભાગવતમને સમજેલો છે ત્યારે. પછી આપણે આવે છે ત્રીજી ચીજ, એટલે કે હરિનામ સંકીર્તન. તો રૂપ ગોસ્વામી કહે છે, આજે અટેન્ડન્સ લિંક ઘણા લોકોની વારે ઘડીએ ડિમાન્ડ આવે છે. મારા ખ્યાલથી જિજ્ઞેશ પ્રભુજી 2-3 વાર મૂકી દીધી. એની ચોથી ચીજ છે આપણે ત્રીજી ચીજ લીધી કે નહીં આપણે? હા, ત્રીજી ચીજ આ રહી ગઈ હતી આપણે, અકથન શુદ્ધ ભક્તો સાથે જોડાવવું, એટલે કે પાવર ઓફ એસોસિએશન, અથવા તો શુદ્ધ ભક્તોનો સંગ કેળવવો. તો રૂપ ગોસ્વામી કહે છે કે કૃષ્ણને જોયા ત્યારથી મારું શરીર પુલકિત થાય છે અને હું સામાજિક કર્તવ્ય કરવામાં નિષ્ફળ ગયો છું. તેને જોઈને હું ઘરમાં શાંતિથી રહી શકતો નથી, મને હંમેશા તેની પાસે જવાની ઈચ્છા થાય છે. એટલે કે અહીંયા જે પ્રમાણે રૂપ ગોસ્વામીનું વર્ણન છે, ભગવાન શ્રી કૃષ્ણના એકવાર એમણે દર્શન કરી લીધા, આત્મ સાક્ષાત્કાર થઈ ગયો, તો કે છે કે ભાઈ મારી જે નોર્મલ ડ્યુટી જે છે એવું નથી નિભાવી શકતો, મારે ઘરમાં જે રીતે રહેવું જોઈએ એ પ્રમાણે હું નથી રહી શકતો. આપણે તો આને સમજવા માટે છે ને કે આપણે એક એક્ઝામ્પલ લઈએ, કે માની લો એક છોકરો છે અથવા કોઈ નવયુવાન છોકરી છે. માની લો બંનેને આકર્ષણ થઈ ગયું, ભૌતિક દુનિયાનું આકર્ષણ થઈ ગયું. હજી પણ શું છે, કંઈક અવરોધ આવે છે, કંઈક અડચણ આવે છે, બંનેને મળવામાં વાંધો આવે છે, લગ્ન કરવામાં બી કંઈક વાંધો આવે છે. તો તમે જોજો એ છોકરા અને છોકરીની હાલત કેવી હોય. આપણે ન એને ભણવામાં મન લાગે, ન એને કામ ધંધામાં મન લાગે, ન એને ઘરમાં મન લાગે, ના કોઈ ચીજમાં રુચિ લાગે. કારણ કે એનું મન ક્યાં આકર્ષાતું હોય? એ છોકરાનું એ છોકરીમાં અને છોકરીનું એ છોકરામાં. ક્યાંય મન ન લાગે, ક્યાંય સરસ રીતે ન રહી શકે, ના એવા ફ્રેન્ડ લોકો સાથે કે કોઈની સાથે, ઘરના મેમ્બર સાથે કે ક્યાંય મન ન લાગે ને. તો એવી જ દશા છે ને સાચા શુદ્ધ ભક્તની થાય છે. જ્યારે શુદ્ધ ભક્તને આવી રીતે ભગવાન કૃષ્ણમાં આકર્ષણ થઈ જાય છે ને, એમાં કોઈ છોકરો છોકરી નથી આવતા. આપણે કોઈ યંગ બોય ગર્લની આપણે વાત નથી, ખાલી એક્ઝામ્પલ સમજવા માટે લીધો કે કેવી સ્થિતિ હોય છે એ લોકોની, મનોદશા કેવી હોય છે, એ લોકોની વિચારવાની પ્રક્રિયા કેવી હોય છે, કે ના ઘરમાં ઠીકથી રહી શકે, ના ખાવા પીવામાં મન લાગે, ના ઓલામાં મન લાગે, ક્યાંય મન લાગે, બસ ત્યાં જ એનું મન ખેંચાતું હોય, ઓલીનું મન અહીંયા ખેંચાતું હોય. તો એવી જ રીતે જયારે શુદ્ધ ભક્તને ભગવાન શ્રી કૃષ્ણનું આકર્ષણ થઈ જાય છે ને, ત્યારે એને આ ભૌતિક દુનિયામાં બધી ચીજ પ્રત્યે વૈરાગ્ય અને વિરક્તિ છે ને ઓટોમેટિકલી જાગી જાય છે. એની બધામાં ઇન્ટરેસ્ટ જાગતો જ નથી. તમે એને કહેશો કે ચાલો અહીંયા ફરવા જવું છે, ઠીક છે તું જા, હું અહીંયા બેઠો બેઠો મારો માળા જપું છું, તમારું આ લેક્ચર છે, મારા ક્લાસ એટેન્ડ કરવા છે, મને એમાં વધારે ઇન્ટરેસ્ટ છે, નહીં જાય. ફરીથી જ આપણે એક્ઝામ્પલ લઈએ, જેમાં આપણને 1-2 માતાજીએ કીધું હતું, પેલા ગરબામાં એમાં ઇન્ટરેસ્ટ બહુ હતો, હવે નથી ગમતું, એટલે હવે ઓછું થઈ ગયું. બસ ક્યાં લાગી ગયું મન? તો કે ભગવાન શ્રી કૃષ્ણમાં લાગી ગયું, ભક્તિમાં લાગી ગયું, શુદ્ધ ભક્તિમાં લાગી ગયું. બસ એવી જ એની મનોદશા હોય છે. અને બાકી બધામાં છે ને વિરક્તિ ઓટોમેટિકલી જાગી જાય છે. એટલે કે અગદન ભક્ત રડે છે, ધ્રુજી ઉઠે છે, તીવ્ર ઉત્સુકતા, એટલે કે આવા બધા ભાવ પણ એના મનમાં જાગી ઉઠે છે. ભાવનું લક્ષણ વિરક્તિ છે, ભૌતિક જીવન પ્રત્યે ઉદાસીનતા છે, અને અવ્યર્થ કલવ્યમ, એટલે કે ભાઈ એક ક્ષણ પણ વેડફાય નહીં. એટલે કે ભાઈ મારા મનુષ્ય જીવનની જે મને મળેલો છે
એક ક્ષણ એટલે કે એક સેકન્ડ કરતા પણ નાની મોમેન્ટ જેને કહેવાય ઇંગ્લિશમાં આપણે, એક ક્ષણ પણ મારે બેકાર નથી કરવી. બેકાર કેવી રીતે? તો કે ભાઈ ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં મારી નથી વાપરવી. એ ક્ષણ અથવા એ જ ટાઈમને, એ સમયને હું ભગવાનની ભક્તિમાં વાપરીશ તો એ મારી સાથે જ આવવાની છે. મને આગલા જન્મમાં એ કામ આવવાની છે. મારી ભક્તિ ઓર આગળ વધશે. મારી શુદ્ધ ભક્તિ પ્રત્યે હું ઓર આગળ વધી શકીશ. એટલે કે આવો ભાવ એના મનમાં આવી જાય છે. અને નહીં તો પેલા તમે જુઓ તો કલાકોના કલાકો શું છે, આપણે મૂવી ટાઈમ કાઢે, મોબાઈલ ટાઈમ કાઢે, આ ટાઈમ કાઢે, એકવાર ફેસબુકમાં બેસી ગયા તો બેસી જ ગયા, બસ આખી આખી રાત વહી જાય. કેવો ટાઈમ વેસ્ટ થતો હોય. પણ જ્યારે આ જ્ઞાન આવી જાય ત્યારે બધી ચીજ બેકાર થઈ જાય, આપણને કોઈ ચીજ મતલબ ન રહે. અને એની બદલે કોઈક આપણને આવા ક્લાસમાં હોય, પ્રવચન હોય, કોઈ ચીજ વાંચવાની હોય, માળા કરવાની હોય, કાંઈ પણ કરે, એમાં જ આપણને આનંદ મળે, એમાં જ આપણને શાંતિ મળે, એમાં જ આપણને સુખ મળે. બધી રીતે આપણને એમાં જ થાય. બીજું કોઈ એટ્રેક્શન જ પછી ન રહે આપણને. ચોથી ચીજ આપણે હરિનામ સંકીર્તન. તો રૂપ ગોસ્વામી કહે છે કે કહેવાય છે કે સંત પુરુષો ભગવાનનું નિત્ય મહિમા જ્ઞાન કરતા નારદજીના હાથમાંથી વીણાનું દિવ્ય ધ્વનિ સાંભળી શકે છે. હવે આ દિવ્ય ધ્વનિ મારા કાનમાં પ્રવેશી છે અને હું હંમેશા ભગવાનની હાજરી અનુભવું છું. ધીમે ધીમે હું મારી જાતને આ બધા ભૌતિક સુખોથી અલગ કરી રહ્યો છું. એ જ ચીજ આપણે અત્યાર સુધી સમજાય પ્રમાણે કે જેમ જેમ આપણે જાપ કરીએ છીએ, જાપ કરતા કરતા આપણને એમાં પણ એક ટાઈપનું મ્યુઝિક આપણને લાગે છે. એ મ્યુઝિક એની સાથે અહીંયા કમ્પેરિઝન કરવામાં આવેલું છે. તો કે નારદજીના હાથમાં જે વીણા છે એની સાથે, અને એ વીણા વગાડતા હોય ત્યારે કેવું સરસ મજાનું સંગીત થતું હોય, એવું સરસ મજાનું સંગીત આપણને એ માળા કરતા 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 આપણને સંભળાય છે મનોમન. અને એ સાંભળતા સાંભળતા આપણને ઓટોમેટિકલી આપણે બધી ચીજોથી આપણે અલગ થઈ જઈએ છીએ અને વૈરાગ્ય અને વિરક્તિ આપણે કેળવવામાં ઓર મદદરૂપ થઈ શકે છે. એટલે કે નારદ મુનિનું કીર્તન સાંભળવાથી ભૌતિક ઉપભોગ માટેની તમામ આસક્તિ દૂર થાય છે. ભાવનું લક્ષણ જાગે છે. એ જ તો આપણો ઉદ્દેશ છે ને. ભાવ જગાડવો છે, એવો પ્રેમ જગાડવો છે, એવી શુદ્ધ ભક્તિ જગાડવી છે. બસ કેવી રીતે? તો કે આ વિરક્તિ અને ઉદાસીનતા કેળવીને આપણે. અને હવે પાંચમી અને છેલ્લું ચીજ જોઈએ આપણે, કે એ જ આપણે ભગવાનના ધામમાં રહેવું, મથુરામાં રહેવું. રૂપ ગોસ્વામી કહે છે કે ઉપવનના ઘણા પંખીઓ જ્યાં મધુર કલરવ કરે છે તે યમુના તટે કદમ વૃક્ષોની વચ્ચે ઉભા રહેલા અતિ મનોહર ભગવાનનું હું સ્મરણ કરું છું. આ દ્રશ્યો હંમેશા મારા અંતરમાં સૌંદર્ય અને પરમાનંદની દિવ્ય અનુભૂતિને કરાવે છે. તમે જોજો, જેમ આપણે કીધું ને કે ભગવાનના ધામમાં જઈને આપણે એક્સપ્લોર કરવાનું છે. આજે માની લો આપણે એકવાર ભગવાનના ધામમાં ગયા, જે પ્રમાણે અહીંયા ફોટો છે, આવી રીતે આપણે નિધિવન ને બધાને આપણે મુલાકાત લીધી, આપણે ત્યાં રમણ રહેતી છે, એમાં આપણે આડોટા થોડું ઘણું આપણે માયણું, બધું આપણે અનુભવ્યું આપણે. તો એ જે મેમોરીને છે ને આપણે પોતાની સાથે લઈને પછી ફરીથી માની લો આપણે આપણા ઘરમાં કેમ આવી ગયા. હવે એ જ મેમોરીને છે ને આપણે કન્ટિન્યુ બી છે ને ઘણી વાર કરી શકીએ છીએ. જેમ કે માની લો આપણે જ્યાં રહેતા હોઈએ ત્યાં આપણે પાછા એવા કોઈ પાર્કમાં કે કોઈક એવા લેકમાં કે કંઈક આપણે ફરવા ગયા, આપણે મનોમન છે ને આપણે એ જ વિચારી શકીએ કે હું જ અત્યારે પાછા નિધિવનમાં આવી છું, રમણ રેતીમાં છું, અત્યારે ત્યાંનો લાભ લઉં છું. અને તમે જો યાદ કરશો ને, તમને એટલું સરસ લાગશે ને એ વાતાવરણ, કે ભાઈ એમ લાગશે કે હું અત્યારે જ અહીંયા મથુરામાં છું, વૃંદાવનમાં છું ને એવી રીતે. એટલે કે કહેવાનો મતલબ એ છે કે ભગવાનના ધામમાં જે આપણે જઈએ છીએ ને, આવી રીતે આપણે એને ફીલ કરવાનું છે, આવી રીતે આપણે એને જોવાનું છે. આવી રીતે જેમ અહીંયા પંખીઓનો મધુર કલરવ છે, આપણે કંઈક ને કંઈક પવન વાતો હોય, એના અવાજ આવતા હોય, પાંદડા હલતા હોય, એક એક નાના નાના અવાજને આપણી અંદર સાંભળવાનું છે, આપણી અંદર ઉતારવાનો છે. અને પછી આપણે એની રીતે આપણે કે ને કે આપણા ઘરે બેઠા પણ આપણે એને આપણે યાદ કરી શકીએ છીએ, સ્મરણ કરી શકીએ છીએ અને આપણે એનો અનુભવ કરી શકીએ છીએ. ફક્ત વૃંદાવનને યાદ કરવાથી ભાવ ઝડપથી ઉત્તેજિત થઈ શકે છે કે વાસ્તવમાં વસવાટ કરવા માટે શું કહેવું. વ્યક્તિની સ્વરૂપ સિદ્ધિની માનસિક અનુભૂતિ. એટલે કે આ બધું આપણે આપણી યાદદાસ્તમાં, આપણી મેમોરીમાં ઉતારીને આપણે એને વારે ઘડીએ યાદ કરીને આપણી અંદર પણ એ ભાવ છે ને આપણી અંદર પ્રગટાવી શકીએ છીએ. જરૂરી નથી કે આપણને બધાને અવસર મળે કે આપણે આપણી જિંદગીના છેલ્લા દિવસો અથવા ઘણો લાંબો સમય આપણે આવા ભગવાનના ધામમાં આપણને રહેવા મળે. ન મળે. અને આજકાલનો ટાઈમ એવો આવ્યો છે કે આપણને ત્યાં આપણને બહુ લાંબા સમય સુધી આપણે રોકાવાનું ચાહીએ તો એવા કંઈક ને કંઈક સંજોગો અને પરિસ્થિતિ થાય છે કે જઈ નથી શકતા, જઈએ છીએ તો પાછા આવવું પડે છે, એવું બધું થાય છે આપણે. પણ આવી રીતે જો આપણે એને એક્સપ્લોર કરેલું હોય અને ઈ મન અને ઈ ભાવ અને ઈ યાદદાસ્ત આપણી સાથે આપણે કેરી કરીએ, તો આપણે બેઠા બેઠા આપણે તમે જોજો ઘણી વાર ઘરમાં આપણને ટાઈમ હોય ને, આરામથી અડધી 1 કલાક આંખ બંધ કરીને એ સીન આપણે યાદ કરીએ, આપણને એમ લાગશે તમે
થોડી વાર પછી પોતાની જાતને ફીલ કરશો, અરે હું તો મથુરામાં જ છું, વૃંદાવનમાં છું, એવું જ આપણને પોતાને લાગવા મળશે. આપણને એવા અવાજો બી આપણને સાંભળવા મળશે. આપણને આજુબાજુ ઘણા ઘોંઘાટ હશે ને એ નહીં સંભળાય, પણ તમને ઈ તમે જે યાદ કરીને આવ્યા હશો એનું સ્મરણ કરતા હશો ને એ તમારા મનમાં ઘૂમશે, તમારા કાનમાં સંભળાશે, તમારી આંખોની સામે ચિત્ર આવશે, બધું એનું ઈ જ યાદ આવશે આપણને. એટલે કે આવી રીતે જયારે આપણે એ ડેસ્ટિનેશનને આપણે એક્સપ્લોર કરીએ તો આપણને આવા બેનિફિટ થઈ શકે છે. એટલે કે આ 5 ચીજો જે આપણે બહુ મહત્વની છે આપણે જાણી. હવે એને આપણે જોઈ લઈએ કે આપણે ઇસ્કોનમાં પણ આપણે એને કેવી રીતે સમાવેશ કરી શકીએ છીએ બધી રીતે. તો શ્રીલા પ્રભુપાદની કુશળતા એટલે કે શ્રીલા પ્રભુપાદે આ 5 પિલર એટલે કે ઇસ્કોનનું નિર્માણ કરેલું છે. ઇસ્કોન એટલે કે ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણા કોન્શિયસનેસ. એટલે કે ડેફિનેટલી આપણે ભવ્ય વિગ્રહની પૂજા મંદિરોમાં પણ હોય છે, આપણા ઘરમાં બી હોય છે. દૈનિક શ્રીમદ ભાગવતમના ક્લાસ અત્યારે છે જ ઓલરેડી. આપણે ઘરે બી ભાગવતમ વાંચી શકીએ છીએ. આપણે ભક્તોનું સંગઠન એટલે કે આપણે જેમ કે અત્યારે માયાપુર યાત્રા છે, પછી આપણે અલગ અલગ યાત્રાઓ થાય છે, તેમાં અલગ અલગ ભક્તોને આપણે મળી શકીએ છીએ. જેમ કે અત્યારે આપણે વર્ચ્યુઅલી પણ આપણે કેટલા બધા ભક્તોને જાણીએ છીએ. આપણે હોઈ શકે આપણે જિંદગીમાં ક્યારેય નથી મળ્યા, પણ આજની તારીખમાં કેટલા બધા ભક્તો આપણને છે. ઘણા બધા ભક્તોના જેમ કે આપણે માની લો 30, 35, 40 જેટલા આપણે ક્લાસની એટેન્ડન્સ હોય છે. મોસ્ટલી ઘણા બધાના નામ બી છે ને મને બી યાદ રહી જાય છે કે આ માતાજી હતા, આવી રીતે આમ હતા, આમ હતું. બોલો ક્યાંક ને ક્યાંક મેસેજ આવતા હોય કે કંઈક હોય, એટલે કે આપણું એક પોતાનું એક વર્ચ્યુઅલ ગ્રુપ બી બની ગયું છે ને આપણને. કેટલું સરસ લાગે છે આપણને. અને ભક્તો અને સાથે સામૂહિક સંકીર્તન આપણે જ્યારે એવી ભેગા થઈએ ત્યારે આપણે કીર્તન ને બધાનો પણ આપણે લાભ લઈ શકીએ છીએ. ભગવાનના ધામમાં બી જઈએ ત્યારે આપણે સામૂહિક કીર્તનનો લાભ લઈ શકીએ છીએ. અને માયાપુર અને વૃંદાવનના વાર્ષિક તહેવારો, માયાપુરમાં બી અલગ અલગ તહેવારો થતા હોય છે. પુષ્કર દરેકે દરેક ઘણી બધી જગ્યાએ ઇસ્કોનના મંદિરો છે ને જેટલા બી ભગવાનના ઉત્સવ છે બધી જગ્યાએ ભગવાનના ઉત્સવો ત્યાં સેલિબ્રેટ થાય છે. તો કોઈ લોકલ ટેમ્પલ બી ઇસ્કોન થતું હોય, મંદિરે જઈ શકતા હોય, તેનો પણ લાભ લઈ શકે છે. એટલે કે આમ ઇસ્કોન ભાવ ભક્તિને ઉત્તેજિત કરવા માટે સૌથી વધુ બળવાન છે. અલ્ટિમેટલી ગોલ ઈ જ છે આપણે કે ભાવ ભક્તિ, આપણે શુદ્ધ ભક્તિ આપણે ઉત્તેજિત કરવાની છે. એવી પ્રેમની સાથે આપણે ભગવાનને શ્રી કૃષ્ણની આપણે ભક્તિ કરવાની છે. આપણે તો ડેફિનેટલી એક ઇસ્કોન દ્વારા આપણા માટે માધ્યમ બનેલું છે અને ઘણી રીતે આપણને સહાયરૂપ થયેલું છે. તો આ રીતે આપણો અહીંયા 11, 12 અને 13મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભયશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. ટાઈમ સરસ થઈ ગયું છે તો આના સંદર્ભમાં બીજો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. કોઈને કોઈ